चलो शुरू करिए। स्क्रीन शेयर आपू छू। ओके, तमारा स्क्रीन पर जे छे ए पावर पॉइंट અત્યારે જે છે એક સ્લાઇડ બતાવે છે અને હોમ મેનુ છે એ ખુલ્લું છે, એમાં આપણે ક્લિપબોર્ડ, સ્લાઇડ, ફોન્ટ અને પેરેગ્રાફ અહીંયા સુધીનું ડિસ્કશન જે છે કરેલું હતું। હવે અહીંયા ડ્રોઈંગમાં જે છે આપણે આવવું છે। આ ડ્રોઈંગ આપણા માટે કામનું એટલા માટે થશે કે માની લ્યો કે મેથ્સ કે સાયન્સ અથવા તો કોઈ પણ જનરલ કોઈ સ્લાઇડ બનાવો, તો એમાં જ્યારે કોઈ ડાયાગ્રામ ડ્રો કરવાની થાય અથવા તો મેથેમેટિકલ શેપ જો એડ કરવાના થાય તો ત્યારે આપણને આ મેનુ છે બહુ ઉપયોગી સાબિત થશે। કેવી રીતે એ આપણે જોઈએ। હું એક જે છે છેલ્લે એક સ્લાઇડ નવી ઉમેરું છું, બરાબર। આ ન્યૂ સ્લાઇડ છે, આપણી જે થીમ હશે ને એ થીમને રિલેટેડ એની સ્લાઇડ એની અંદર ઓટોમેટિક આવી જશે। આપણે બ્લેન્ક સ્લાઇડ ઉમેરી પણ જો અહીંયા તમે જોઈ શકશો કે થીમની અંદર જે રીતે પેજ નંબર કે વોટસોએવર જે હોય તો એ અહીંયા બતાવે છે। એક જ મિનિટ હું છે ને એક ટીમ ચાલુ કરી લઉં। ઓકે, હવે જો અહીંયા એની જે થીમ હશે ને આપણી એને રિલેટેડ પેજ બ્લેન્ક પેજ એડ થઈ જશે, આપણે એમાં કાંઈ એડિટિંગ નહીં કરવું પડે। જો અહીંયા આગળનું પેજ 19મું છે જોઈએ તો એમાં પેજ નંબર 19 એની વડે લખેલા છે, જે તે પેજમાં દરેક પેજમાં એના પેજ નંબર જો લખેલા છે। હવે તો અહીંયા પણ જેવું આપણે નવું પેજ એડ કરશું છેલ્લું પેજ એટલે ઓટોમેટિક જે છે ને એની અંદર તમને તરત જ એ પેજ નંબર બતાવશે, બરાબર। તો હવે મારે અહીંયા જે છે શેપ એડ કરવા છે, ડ્રોઈંગ કરવું છે। જો તમે મોબાઈલમાંથી સ્લાઇડ શો બનાવતા હશો તો એક ફાયદો થોડોક અહીંયા ડ્રોઈંગ વખતે એ થશે કે તમે કોઈ સ્ટાઇલસ કે એનો ઉપયોગ કરી શકો, તો એનાથી તમે પેનની જેમ વર્ક કરી શકો, બરાબર। બાકી જો કોમ્પ્યુટરમાં કરતા હોય તો માઉસથી કરશું, પણ શેપ ઇનબિલ્ટ છે અને શેપ ઉપર જેવું ક્લિક કરીશ એટલે તમે જોઈ શકશો અહીંયા ઘણા બધા શેપ જે છે એ બતાવે છે। એમાં સૌથી પહેલો પાર્ટ છે રિસેન્ટલી યુઝ્ડ શેપ, અહીંયા જે આપણે યુઝ કરેલા શેપ હશે ને એ બધા અહીંયા પહેલા બતાવશે। પછી બધી લાઇન્સ છે, બરાબર, એ સ્ટ્રેટ લાઇન, પછી એરો લાઇન, સિંગલ એરો, આ ડબલ સાઇડેડ એરો લાઇન, પછી આ જે છે એ કનેક્ટર છે, એલ્બો, એલ્બો એક સાઇડ એરો, બંને સાઇડ એરો વાળો એલ્બો, આ કર્વ લાઇન છે, કર્વ લાઇન છે એરો વાળી, બંને સાઇડ એરો, તો આ રીતે જો બધા લાઇન્સ વાળા જ શેપ છે। એના પછી સેકન્ડ ઓપ્શન છે રેક્ટેંગલ્સ, બધા રેક્ટેંગલ્સ છે અલગ અલગ ટાઈપના, બરાબર, અલગ અલગ ટાઈપના રેક્ટેંગલ છે। પછી આ રાઉન્ડેડ કોર્નર રેક્ટેંગલ છે, હમણાં એક એક એડ કરીને આપણે જોઈ લઈએ। જો પેલા લાઇન જે છે તો એને જો હું ક્લિક કરીશ તો કર્સર જે છે એ તમે જોઈ શકશો કે અહીંયા જે છે ચોકડી જેવું થઈ ગયું છે। હવે અહીંયાથી હું જો આને ખેંચીશ આ રીતે તો જુઓ તમે લાઇન જે છે ડ્રો થાય છે, બરાબર। હવે લાઇન ડ્રો થાય છે તો એની મારે થિકનેસ વધઘટ કરવી હોય, કલર ચેન્જ કરવો હોય તો થઈ શકે। મારે સીધું તરત જ જેવી લાઇન ડ્રો કરીશ ને એટલે ફોર્મેટ મેનુ આવી જ જશે એની મેળે, બરાબર। એટલે એમાંથી ફોર્મેટ મેનુમાંથી બધું થઈ શકશે એટલે એ ફોર્મેટ વખતે આપણે પાછું ડિટેલમાં ચર્ચા કરશું, પણ અત્યારે આપણે ખાલી જેટલા પણ ડ્રોઈંગ્સ એડ થઈ શકે છે એની વાત કરવી છે। તો હોમ મેનુ, શેપ, એમાંથી જો સિંગલ સાઇડ જે છે એરો હોય એને સિલેક્ટ કરીશ અને એરો ડ્રો કરીશ તો તમે જોઈ શકશો કે જો અહીંયા અત્યારે જમણી બાજુનો ભાગ જે છે એમાં એરો થયેલો છે, બરાબર, જ્યારે એમાં જ ડાબી બાજુનો છેડો જે છે એમાં એરો નથી, બરાબર। મતલબ આ સિંગલ સાઇડનો એરો જે છે એ બતાવે છે। પછી સેમ એવી જ રીતે ડબલ સાઇડેડ એરો આવે શેપમાં જ, ડબલ સાઇડેડ એરો,
તમે બે બાજુ એરો હોય, માની લો કે રેખા દોરવી છે, કિરણ દોરવું છે, રેખાખંડ દોરવો છે, તો વોટ્સ જો આ રીતે દોરી શકાય. તો ગણિતનું કાંઈ આપણે આવું વર્ક કરતા હોય તો આવું તે રેખા કિરણ રેખાખંડ વગેરે સીધા આનાથી ડ્રો થઈ શકશે. પછી આ એલ્બો છે કનેક્ટર, જો આ રીતે આવું કનેક્ટર જે છે કનેક્શન તમારે કોઈ લાઇનની સાથે આપવું છે, બરાબર, તો એ કનેક્શન આપતો તમે આ રીતે એલ્બો મૂકી શકો. પછી એલ્બોને ફોર્મેટિંગ જે છે કરી શકાય છે, એની સાઇઝ વધઘટ કરી શકાય એ દરેકમાં, જો આને વચ્ચે જે ડોટ દેખાય છે ત્યાંથી જ જો હું એને ડાબી બાજુ ખેંચું તો ડાબી બાજુનું કનેક્ટર નાનું, જમણી બાજુનું મોટું, જો જમણી બાજુ ખેંચીશ તો જમણી બાજુનું કનેક્ટર નાનું, ડાબી બાજુનું મોટું, એટલે જે રીતનું કનેક્ટર તમારે યુઝ કરવું છે તો એ તમે આની અંદર યુઝ કરી અને મૂકી શકો છો, બરાબર. આ એક થઈ કનેક્ટરની વાત. સેમ પછી એવી જ રીતે એરો વાળા કનેક્ટર, સેમ આ છે કર્વ, જો આ રીતનો કર્વ જે છે એ તમે મૂકી શકો છો, જે રીતે જે બાજુ ખેંચો એ બાજુ એ કર્વ બનશે, અને વચ્ચેના ડોટથી તમે એને ખેંચી અને કર્વનો શેપ પણ જે છે આ રીતે ચેન્જ કરી શકો. માઉસનું ડાબું બટન ક્લિક કરી રાખવાનું અને પછી એને માઉસને ડ્રેગ કરવાનું, એટલે આ રીતે તમે કર્વ જે છે એને ચેન્જ કરી શકો, એનો શેપ. એ કર્વને તમારે ફેરવવું છે તો જો આ રીતે ફેરવી પણ શકો, બરાબર, જે બાજુ તમારે ચેન્જ કરવું હોય એ બાજુ, એટલે આવા કર્વ જે છે એ એડ કરી શકાય છે. પછી કર્વની અંદર પણ એરો, સિંગલ સાઇડ ડબલ સાઇડ બંને બાજુ એરો આવતા હોય તો આ રીતનો કર્વ પણ તમે એડ કરી શકો છો. ઓકે, પછી એની અંદર આ જે છે એ કર્વ ફ્રી કર્વ છે, બરાબર. એ ફ્રી કર્વ કેવી રીતે, તમારે પહેલા સ્ટ્રેટ લાઈન બનશે, પછી તમારે જે છે એ બીજો છેડો ખેંચી જાઓ તમે, એટલે જો આ રીતે કર્વ બનતો જશે, જ્યાં સુધી તમે ડબલ ક્લિક નહીં કરો ને ત્યાં સુધી આ કર્વ આ રીતે બનતો જ જશે. જેવું ડબલ ક્લિક કરશો એટલે એ કર્વ મુકાઈ જશે, એટલે આ કન્ટિન્યુઅસ કર્વ આ રીતે બનતો રહેશે. ઓપન કે ક્લોઝ બંને રીતનો બંધ આકૃતિ બનાવી શકાય, બરાબર. જો એક ફરીથી આપણે એક કર્વ જે છે એ એડ કરીને જોઈએ એટલે થોડો ખ્યાલ આવી જાય તમને. શેપમાં જઈ અને આ જે કર્વ છે એને સિલેક્ટ કરું છું, પછી અહીંયાથી હું ક્લિક કરું છું અને જો આ રીતે ક્લિક કરી અને માઉસ મૂકી દીધું એટલે જો આ સીધી લાઈન જ બની છે. પછી અહીંયા હું ક્લિક કરું છું બીજી વખત અને પછી જો હું આને ફેરવું છું, પછી અહીંયા ક્લિક કરું છું, પછી અહીંયાથી ફેરવું, જ્યાં જ્યાં ક્લિક કરીશ ને ત્યાં ત્યાંથી જે છે એ કર્વ વળતો જશે, જુઓ. અને ડબલ ક્લિક જ્યાં કરશું ને ત્યાં કર્વ જે છે એ છૂટી જશે, બરાબર. ડબલ ક્લિક કરશું ત્યાં કર્વ છૂટી જશે, મતલબ જ્યાં જ્યાં તમે ક્લિક કરશો ત્યાંથી કર્વ, તમે જે બાજુ માઉસનું કર્સર ફેરવશો એ બાજુ ફરતો જશે કર્વ. એટલે આ રીતે કર્વ પણ એડ કરી શકાય તમારી ઈચ્છા મુજબનું. પછી આ જે છે ક્લોઝ કર્વ શેપ છે, આખો ક્લોઝ તમારે ફ્રી હેન્ડની જેમ તમે ડ્રો કરી શકો, જુઓ આ ફ્રી હેન્ડની જેમ, બરાબર, એક આમ પક્ષી ટાઈપનું જે છે બનાવ્યું, તો ફ્રી હેન્ડની જેમ તમે આવી રીતે કર્વ જે છે ડ્રો કરી શકો. તમારે જે ડ્રોઈંગ કરવું હોય, માની લો તમને ડ્રોઈંગ ફાવે છે તો આવી રીતે બંધ આકૃતિ તમારે દોરવી છે, પછી એની અંદર કલર કેમ ચેન્જ કરવો, વોટ્સએવર, ફોર્મેટિંગ મેનુ વખતે જોશું આપણે. અત્યારે માત્ર આપણે જે હોમ મેનુમાંથી શેપ બધા જોઈએ છે. ઓકે, હવે રેક્ટેંગલ તરફ જઈએ આપણે, તો રેક્ટેંગલ રાઉન્ડેડ કોર્નર રેક્ટેંગલ, પછી એક સાઈડ જે છે એ તમને સ્નિપ્ડ થઈ ગયેલો એટલે એક બાજુથી કપાયેલો, બે ઉપરની બે બાજુથી કપાયેલો, આ સામસામેના ખૂણેથી કપાયેલો રેક્ટેંગલ, પછી આ જે છે એ એક બાજુથી કપાઈ ગયેલો રેક્ટેંગલ, અને રાઉન્ડેડ રેક્ટેંગલ ઉપરની બાજુએ આ એક બાજુનો રાઉન્ડેડ રેક્ટેંગલ, આ જે છે એ બે ખૂણા રાઉન્ડેડ રેક્ટેંગલ આવે, અને આ છે ઓપોઝિટ રાઉન્ડેડ રેક્ટેંગલ ડાયગોનલ્સમાં સામસામે છે રેક્ટેંગલ જ બધા, બરાબર. જે માની લો કે આ રેક્ટેંગલ હું એડ કરું છું તો એ મારે સિલેક્ટ કરી માઉસ ક્લિક કરવાનું અને માઉસને મારે ખેંચવાનું, ડાબું બટન ક્લિક કરી રાખવું અને ખેંચવું, એને મૂકી દઉં એટલે ત્યાં આ શેપ જે છે એડ થઈ જશે. પછી આ શેપની અંદર પણ મારે લખાણ લખવું હોય તો લખી શકાય, ડબલ ક્લિક કરીશ એટલે એની અંદર લખાણ આવી જશે. કોઈ પણ એવો શેપ હોય, જે શેપ બનાવ્યો છે એની અંદર લખાણ લખવું હોય તો લખી શકાય, બંધ આકૃતિ જેટલી થઈ હશે બરાબર એની અંદર લખાણ લખી શકાશે, બરાબર. જેટલા શેપ તમે એડ કરશો દરેકની અંદર લખાણ લખી શકાશે. ઓકે, શેપ હવે એની અંદરથી જોઈએ કે આપણો બીજા પ્રકારનો આ શેપ જોઈએ. તમે જોઈ શકશો કે અહીંયા આ શેપ જે બન્યો તો એમાં અને આ શેપ બંનેમાં જો ફેર કેટલો છે તો કે ઉપરનો જે ટ્રાઈંગલ રેક્ટેંગલ છે એ ચારે ચાર ખૂણા રાઉન્ડેડ છે,
आमा जे छे ओपोजिट कोर्नर जे छे ए राउंडेड रेक्टेंगल छे, ए खूणा ज खाली गोळो छे, बाकी ना जे छे ए नॉर्मल खूणा छे बी, बराबर। तो आ रीतना अलग अलग शेप जे छे रेक्टेंगल ना पण मळे छे। पछी बेसिक शेप छे, ओके एक ब्लैंक स्लाइड छे पाछी एड करी दईए आपणे, न्यू स्लाइड। ओके बेसिक शेप जे छे ने एनी अंदर घणा बधा शेप आवे छे। आ टेक्स्ट बॉक्स छे जे आपणे पहेला ज सेशन में जोयुं हतुं के तमारे कोई लखाण लखवुं छे अलग थी नवुं उमेरवुं छे तो इन्सर्ट माथे टेक्स्ट बॉक्स लई शकाय। तो सेम एज रीते आ शेप माथी आ टेक्स्ट बॉक्स, पछी आ सर्कल, ट्राइंगल, पछी काटकोण त्रिकोण छे राइट एंगल ट्राइंगल, पछी आ समांतर बाजु चतुष्कोण जे छे ए, पछी आ समलंब चतुष्कोण छे बराबर, एना पछी आ डायमंड शेप छे, आ पंचकोण छे, षटकोण छे, सप्तकोण, अष्टकोण, पछी 10 बाजू वाळो कोण, 12 बाजू वाळो बंध कोण। तो जो आवा बधा आकार जे छे ने अलग अलग ए आनी अंदर लई शके। दाखला तरीके जो काटकोण त्रिकोण लईए तो आने काटकोण त्रिकोण जो आम खेंचो माउस थी एटले सीधो आ काटकोण त्रिकोण बनी गयो बराबर। मानी लो के हवे एमांथी शेप जे छे हुं बीजो लो, वर्तुळ લેવું છે મારે, તો વર્તુળ જે છે લઉં તો આ વર્તુળ આવી ગયું। હવે આ દરેકે દરેક શેપ જ્યારે આપણે એન્ટર કરીએ ને ત્યારે જો શિફ્ટ કી દબાવી રાખીએ ને કોમ્પ્યુટરમાંથી શિફ્ટ કી, તો એ શેપ બધી બાજુથી એક સરખો જ બનશે। દાખલા તરીકે જો આ લંબચોરસ છે, આ લંબચોરસ બન્યો પણ મારે ચોરસ બનાવવો છે, તો જેવી હું શિફ્ટ કી દબાવીશ ને એટલે જો ચોરસ જ બનશે, એને પછી હું ડ્રેગ કરીશ ને શિફ્ટ કી જ્યાં સુધી દબાવેલી હશે ત્યાં સુધી ચોરસ જ બનશે। આ કીબોર્ડ લઈને તમને બતાવું, ઓકે અને ઓન સ્ક્રીન કીબોર્ડ લઈ લઈએ આપણે, એટલે અહીંયા તમે જોઈ શકો કઈ કી પ્રેસ થાય છે બરાબર। ઓકે હોમ, એમાંથી આપણે જઈએ શેપમાં, ત્યાંથી જે છે હું લઉં છું આ રેક્ટેંગલ, અને તમે જોઈ શકશો કે જો શિફ્ટ કી મેં અત્યારે દબાવી છે દુધિયા કલરથી શિફ્ટ કી થઈ ગઈ છે, પછી માઉસનું લેફ્ટ બટન મેં દબાવ્યું છે અને એને હું ડ્રેગ કરું છું, જો ચોરસ જ થશે બરાબર। જો શિફ્ટ કી હું મૂકી દઈશ તો લંબચોરસ થશે, પણ લંબચોરસ જો આ રીતે છે ને શિફ્ટ કી દબાવીશ હું, માઉસ મૂકવાનું નથી, તો સીધું જે છે પાછું ચોરસ જ થઈ જશે બરાબર। માઉસ મૂકી દઈશ એટલે અહીંયા એ શેપ છે મારો ગોઠવાઈ ગયો। એટલે કોઈ પણ શેપ, માન લો કે તમે વર્તુળ બનાવવું છે તો વર્તુળ જે છે ને એક્ઝેક્ટ વર્તુળ આપણાથી ડાયરેક્ટ ન બને, માન લો કે અહીંયા જે છે જો આ રીતે આમ છે, પણ જેવી હું શિફ્ટ કી દબાવીશ ને એટલે વર્તુળ થઈ જશે બરાબર। શિફ્ટ કી મૂકી દઈશ તો પાછો જે શેપ મેં લીધેલો હતો એ જ રીતે લેશે। જો માન લો કે આ ઓવેલ શેપ છે, પણ જેવી હું શિફ્ટ કી દબાવીશ એટલે વર્તુળ થઈ જશે, અને માઉસનું બટન લેફ્ટ બટન મૂકી દઈશ એટલે જે છે પાછો શેપ તમારો ફિક્સ થઈ જશે। તો આ રીતે એક્ઝેક્ટ કોઈ શેપ ડ્રો કરવો છે આપણે યુનિફોર્મ, તો આપણે આ શેપમાંથી આવા શેપ ડ્રો કરી શકીએ। જો આ પંચકોણ છે તો શિફ્ટ કી દબાવીને કરીશ તો નિયમિત પંચકોણ બની જશે, અધરવાઇઝ જો શિફ્ટ કી નહીં દબાવું હું તો પંચકોણ જે બનશે ને એ અનઇવન બની શકે બરાબર। જો આ રીતે આમ એ એક્ઝેક્ટ પંચકોણ નિયમિત પંચકોણ ન પણ બને, પણ શિફ્ટ કીથી બધી બાજુ સરખી જ આવે એ રીતનો શેપ છે એ બને છે। ઓકે એક બીજી બ્લેન્ક સ્લાઇડ એડ કરીએ અને નવા શેપ એડ કરીએ। શેપ એની અંદરથી માની લો કે મારે ષટકોણ લેવો છે, તો આ ષટકોણ જુઓ, નિયમિત ષટકોણ બનાવવા માટે થઈ અને મારે શું કરવાનું, હોમમાં શેપમાં એમાંથી મારે આ ષટકોણ સિલેક્ટ કરી લેવાનું, શિફ્ટ કી દબાવી રાખવાની અને ષટકોણ માઉસથી ખેંચવાનું, એટલે જો આ ષટકોણ નિયમિત ષટકોણ બની જશે। એટલે કોઈ પણ આકાર નિયમિત કરવા માટે થઈ અને જે છે એ શિફ્ટ કી દબાવી રાખીએ એટલે એ આકાર નિયમિત આકારની અંદર રૂપાંતરિત થઈ જશે બરાબર। પછી અહીંયા જેટલા પણ શેપ છે આ બધા શેપ એની અંદર એડ થઈ શકે, માની લો કે જો આ પ્લસ ની સાઈન છે એ લઉં છું તો આ પ્લસ ની સાઈન થઈ ગઈ, એમાં શિફ્ટ દબાવીશ તો નિયમિત થશે। પછી સેમ એવી રીતે નળાકાર મારે એડ કરવો છે, તો જો અહીંયા નળાકાર છે નળાકાર બરાબર, સેમ એવી રીતે મારે માની લો સમઘન કે લંબઘન એડ કરવો છે તો શેપમાં જ અહીંયા સમઘન કે લંબઘન બનાવી શકાય, શિફ્ટ દબાવીશ તો સમઘન બનશે, જો શિફ્ટ કી નહીં દબાવું તો લંબઘન બનશે બરાબર। જો આ લંબઘન બની ગયું ઓટોમેટિક બધી સાઈડ એની કલર એની રીતે આવી જશે બરાબર, કલર એ મારે ચેન્જ કરવાની જરૂર નથી અત્યારે,
फॉर्मेट मेनू में जशु त्यारे जोईशु, अत्यारे खाली शेप एड करीए छीए आपणे, बराबर। शेप तो आ बधा शेप जे छे, मानी लो के तमारे जे छे ए वीजळीनु चित्र के वादळानु चित्र दोरवुं छे, तो आ वादळ खेंची लियो तमे तो जो आ वादळ बनी गयुं, बराबर। आ रीते वादळ तमे कोई पण आने आने तमे कंट्रोल सी अने कंट्रोल वी करो एटले कॉपी थई गई। हवे ए वादळ ने तमे खाली जो आ रीते आम थोड़ुं खेंची नानो करी मूकी दियो, तमारे मानी लो के कोई एनिमेटेड सीन बनाववो छे तो ए पण बनी सके, बराबर। मानी लो के आवा वादळा छे एनो कलर तमे आपी दीधो ने पछी एने हालता चलता बनाववा छे तो ए पण बनी सके, बराबर। केवी रीते ए आपणे बधुं एनिमेशन ने ट्रांजिशन मां जोशुं ए बधी बाबतो। ओके, पाछुं आपणे शेप नी अंदर जईए, पछी अहींया जे छे पेरेन्थेसिस छे बधाय अलग अलग ब्रेकेट जेने कहीए, अथवा तो अहींया आर्क छे, आपणे वर્તુળનું ચેપ્ટર જે છે એને સમજાવવું હોય તો આર્ક એટલે ચાપ, તો આ ચાપ પણ છે, આ એક એક પેરેન્થેસિસ છગડીયા બે કૌંસ, આ મોટા કૌંસ સિંગલ સિંગલ, આખો સિંગલ છગડીયો કૌંસ પેરમાં, બરાબર, અને આ મોટો કૌંસ પેરમાં આખો, પછી આ ફોટો ફ્રેમ છે, પછી એવા એરોઝ મૂકવા છે અલગ અલગ, તો અહીંયાથી આ એરોઝ અલગ અલગ મૂકી શકાય છે, પછી ઇક્વેશન ના શેપ મૂકવા છે, પ્લસ માઇનસ મલ્ટીપ્લિકેશન ડિવિઝન ઇઝ ઇક્વલ ટુ નોટ ઇક્વલ ટુ, તો એ પણ ઇનબિલ્ટ આની અંદરથી મળે છે। અને માની લો કે તમને એમ થાય કે વધારાના મારે આવા સિમ્બોલ જોઈએ છે, તો સિમ્પલ વસ્તુ છે, તમે ટેક્સ્ટ બોક્સ એડ કરો અને ફોન્ટમાં અહીંયા જાઓ, અને જો તમે સિમ્બોલ ફોન્ટ યુઝ કરો તો સિમ્બોલની અંદર આવા ઘણા બધા સિમ્બોલ મળે છે, બરાબર। અને એવા સિમ્બોલ તમારે જોઈને એડ કરવા છે તો તમારે કીબોર્ડમાંથી, તમારા કોમ્પ્યુટરના કીબોર્ડમાંથી અલ્ટર કી દબાવવાની, પછી આઈ દબાવવાનો, બરાબર, અને એસ દબાવવાનો, અલ્ટર આઈ અને એસ, એટલે જો આ સિમ્બોલનું મેનુ ખુલી જશે, બરાબર। અહીંયાથી આ ફોન્ટ જે છે એમાંથી વિન્ડિંગ જે હતું ત્યાં હું સિમ્બોલ સિલેક્ટ કરી લઉં છું, જો આ સિમ્બોલ, અને પછી જે છે મેથેમેટિક્સના કે એના બધા સિમ્બોલ્સ ઘણા બધા જો અહીંયા જોવા મળે છે, બરાબર, જે પ્રકારના સિમ્બોલ જોતા હોય, લેસ ઇક્વલ ટુ, ઇન્ફાઇનાઇટ, આ ફંક્શનનો સિમ્બોલ છે, આ ઉપર રેખાખંડ કે કિરણ, કે માની લો કે સમીકરણ આપણે લખીએ છીએ તો વાયુરૂપ સ્થિતિ દર્શાવી છે ઇક્વેશનમાં, તો અપર એરો છે, બરાબર, તીરની નિશાની છે, અવક્ષેપણ હોય તો આ ડાઉન એરો છે, બરાબર, પછી પ્લસ માઇનસ ભેગા છે, ગ્રેટર ઓર ઇક્વલ ટુ છે, ચલનની નિશાની છે, ભાગાકારની નિશાની છે, નોટ ઇક્વલ ટુ છે, બરાબર, પછી બધા ઘણા બધા ઉપગણ ને બિલોંગ્સ ટુ ને પાઈ ને ફાઈ ને, બરાબર, એ બધા યોગગણ છેદગણ બધા સિમ્બોલ્સ જે છે અહીંયા આપણને ગણિતના આ ફોન્ટ, અને આ ફોન્ટ ઇનબિલ્ટ દરેક સિસ્ટમમાં હોય જ છે, એ આપણે ઇન્સ્ટોલ કરવાની જરૂર હોતી નથી, તમારા કમ્પ્યુટરમાં પણ આ સિમ્બોલ નામના ફોન્ટ હોય છે, તો એની અંદરથી તમે પોતે આવા સિમ્બોલ્સ જે છે એનો ઉપયોગ કરી શકો। ધારો કે તમને એમ થાય કે મારે આ છેદગણની નિશાની લેવી છે, તો આ છેદગણની નિશાની સિલેક્ટ કરીને ઇન્સર્ટ કરી દો તમે, એટલે તમારું જે પછી એને ક્લોઝ આપી દો, એટલે અહીંયા તમે જોઈ શકશો કે જે આપણું ટેક્સ્ટ બોક્સ હતું એ ટેક્સ્ટ બોક્સની અંદર આ નિશાની જે છે છેદગણની આવી ગઈ છે। તમને એમ થાય કે મારે અહીંયા લેસ ઓર ઇક્વલ ટુ ની નિશાની નાખવી છે, તો અલ્ટર આઈ એસ પ્રેસ કરો તમે, અને આ સિમ્બોલ જે છે તો એમાંથી તમારે અહીંયા જોઈ લેવાનું કે જો આ યુ આર લેસ ઓર ઇક્વલ ટુ, આની ઉપર ડબલ ક્લિક કરી દેશો તો પણ એ સિમ્બોલ ત્યાં એડ થઈ જશે, જો અહીંયા આવી ગયો છે લેસ ઓર ઇક્વલ ટુ સિમ્બોલ, તો આ રીતે તમે સિમ્બોલ પણ જે છે એડ કરી શકો છો। એટલે મેથેમેટિક્સનું તમારે કંઈ પ્રેઝન્ટેશન બનાવવું છે કે એના માટેનું મટીરિયલ આની અંદર તમારે બનાવવું છે કે જે છોકરાઓને સમજાવવું છે, બરાબર, તો અહીંયા પણ આવું તમે મૂકી શકો। પાવરપોઈન્ટની મદદથી જે છે આપણે થોડુંક આખું ટોટલી જોઈ લઈએ ને, એટલે તમે પાવરપોઈન્ટની મદદથી ગેમ્સ પણ બનાવી શકશો, ક્વિઝ પણ બનાવી શકશો, ઇન્ટરેક્ટિવ એક્ટિવિટીઝ બનાવી છે છોકરાઓ માટેની તો એ પણ બનાવી શકશો, બરાબર, એ સૌથી છેલ્લે આપણે જોશું, કારણ કે એના માટે આ બધા ફંક્શન ફીચર્સ મેનુ તમે સમજેલા હશો તો જે છે એ બનાવવું ઈઝી રહેશે। ઓકે, શેપની અંદર આપણે જે છે એ બધા એરોઝ અને ઇક્વેશનની વાત કરી, પછી ફ્લો ચાર્ટના સિમ્બોલ્સ પણ બધા છે, આપણે ફ્લો ચાર્ટ ડ્રો કરવો છે તો એના સિમ્બોલ્સ પણ છે આની અંદર, પછી અલગ અલગ સ્ટાર્સ જોઈએ છે કે બેનરના જોઈએ છે સિમ્બોલ, બરાબર, તો એ પણ આની અંદર છે,
તમે જે પ્રકારનું બેનર સિલેક્ટ કરશો તો એ પ્રકારના બેનરનો સિમ્બોલ અહીંયા તમે મૂકી શકશો. જે પ્રકારનો સ્ટાર તમારે જોઈતો હોય તો એ પ્રકારનો સ્ટાર પણ તમે અહીંયા લઈને મૂકી શકો છો. ક્યાંક તમારે માની લો કે સ્ટાર મૂકીને એની અંદર કંઈક નંબરિંગ આપવું છે કે એવું તમારે એરેન્જિંગ કરવું છે તો એટ્રેક્ટિવ બને. હવે આની અંદર જ માની લો કે હું ડબલ ક્લિક કરું આ સ્ટારમાં અને અહીંયા નંબર આપું 9 બરોબર, અને 9 ને જે છે એ ફોન્ટ મોટા કરી દઉં, બોલ્ડ કરી દઉં અને એમ લાગે તો અહીંયાથી જે છે હું એ ફોન્ટ છે ચેન્જ કરી નાખું. તો જો આ રીતે એ આખો એક સિમ્બોલ મારો બની જશે કે કોઈ જગ્યાએ મારે આવું સિમ્બોલાઇઝ કરવું છે તો એ સિમ્બોલ બની જશે. આ જ સિમ્બોલને ક્લિક કરીને અહીંયાથી હું રોટેટ પણ કરી શકું છું. આ રોટેટ થઈ ગયો. તો આ શેપ જે છે એને મારે આકાર બદલાવવો, નાનો મોટો કરવો છે. એના પાંખિયા જ્યાં પણ આવું ઓરેન્જ સર્કલ ડોટ દેખાય ને શેપમાં, એનાથી તમે એના શેપમાં ચેન્જીસ કરી શકો છો. બરાબર, જો આ રીતે મારે શેપ ચેન્જ કરવો છે તો થઈ ગયો. મારે એને નાનું મોટું કરવું છે તો મોટું કરવું છે, મોટું કરી લીધું ડ્રેગ કરીને. એને મારે ફેરવીને સીધું કરવું છે તો આ બાજુ ત્રાસું કરવું છે. તો એ જ્યાં પણ આવો રાઉન્ડનો એરો દેખાય છે અહીંયાથી તમે એને રોટેટ કરી શકો દરેક શેપને. બરાબર, દરેક શેપ માની લો કે તમને એમ થાય કે આ જે છે એ મારે ચેન્જ કરવું છે તો અહીંયા જુઓ આ જે બેનર છે એમાં બે કેસરી ડોટ છે. તો આ એક ડોટ જે છે એનાથી તમે જો એને 3D રોટેટ કરી શકો છો. આ ડોટ છે એનાથી તમે એની વિડ્થ જે છે એ વધારી ઘટાડી શકો છો. જુઓ તો આ રીતે 3Dમાં બેનર થઈ ગયું અને તમારી સામે એવી રીતે રિબનમાંથી બેનર બનીને પડ્યું હોય. બરાબર, તો એ રીતે જ્યાં પણ આવો કેસરી ડોટ દેખાય જે કોઈ શેપમાં, જો પ્લસની સાઇન છે તેમાં પણ અહીંયા કેસરી ડોટ છે, તો એ કેસરી ડોટને તમે જે રીતે તમે નાનું મોટું ખેસવશો તો એ બાજુ એ રીતે શેપ બધી બાજુથી સરખો એ બદલતો જશે. બરાબર, આ વાદળ છે તો એની અંદર કેસરી ડોટ નહીં આવે કારણ કે એમાં યુનિફોર્મિટી નથી શેપની. પણ જ્યાં કોઈ શેપમાં યુનિફોર્મિટી કે શેપ ચેન્જની જરૂર હશે જે આની અંદર છે, તો આને તમે આ રીતે 3Dમાં કન્વર્ટ કરી શકો. જો આ રીતે છે આખો શેપ તમારી સામે હોય એવી રીતે થાય, આ પાછું સીધું થઈ ગયું એવું લાગે. તો તમારે આવી રીતે શેપને ક્યાંક તમારે રોટેટ કરવો છે કે મૂવ કરવો છે કે એનો શેપ ચેન્જ કરવો છે તો પણ કરી શકાય. ઓકે, તો આ શેપમાંથી આટલા બટન્સ અને છેલ્લે જે છે ને એક્શન બટન્સ છે આ બધા. તમારી સ્લાઇડ જે છે, માની લો કે મારે જે છે આ સ્લાઇડમાંથી ડાયરેક્ટ હોમમાં જવું છે, તો હું અહીંયા હોમનું બટન જે છે ને એ હું મૂકું છું. જો અહીંયા હોમનું બટન, જેવું હું બટન ક્લિક મૂકીશ એટલે તરત જ મને છે ને પૂછશે માઉસ ક્લિક કે શું. તો જો હાઇપર લિંક જે છે ને એમાં કહે છે ફર્સ્ટ સ્લાઇડ. અહીંયા હું ક્લિક કરીશ એટલે મારી બધી સ્લાઇડ કે URL મૂકી હોય તો એ મને બતાવશે. માની લો કે તમારા પાવર પોઈન્ટની અંદરથી તમારે તમારા કોઈ યુટ્યુબની ચેનલમાં લઈ જવા છે. બરાબર, માની લો કે આપણે જો એ પણ એક જોઈ લઈએ, એક જ મિનિટ. માની લો કે મારે મારી યુટ્યુબની ચેનલમાં લઈ જવા છે કોઈ એક પર્ટિક્યુલર વિડીયો તરફ. તો એ આપણે વિડીયો જે છે મારી ચેનલ જે છે એમાંથી માની લો કે આ પાવર પોઈન્ટનો સેશન 2 જે છે ને એનો જ વિડીયો મારે બતાવવો છે. બરાબર, તો આની લિંક હું અહીંયાથી કોપી કરી લઉં છું અને પછી હું આવું છું પાવર પોઈન્ટમાં. હવે અહીંયા હું એક બટન એડ કરું છું શેપ, અને એની અંદરથી અહીંયા જે છે એ બટન એડ કરું છું. અને બટન જે એડ કરું છું ને માની લો કે અહીંયા વિડીયો છે, એક્શન બટન વિડીયો, એ એક્શન બટન વિડીયોનું બટન છે અહીંયા હું એડ કરું છું. જુઓ, જેવું એક ક્લિક મૂકીશ ને ડાબું બટન મૂકીશ એટલે તરત જ મને અહીંયા એ પૂછશે માઉસ ક્લિક. તો અત્યારે નન છે કે એની ઉપર ક્લિક કરું તો મારે શું એક્શન કરવાની, તો અત્યારે નન છે. હવે હું અહીંયા હાઇપર લિંક 2, જો હાઇપર લિંક 2માં જોશું આપણે નેક્સ્ટ સ્લાઇડ એટલે આના પછીની, પ્રીવિયસ એટલે આના પહેલાની, આ 22મી સ્લાઇડ છે તો પ્રીવિયસ લેશો તો એની ઉપર ક્લિક કરવાથી 21મી સ્લાઇડ પર જશે. જો આને પ્રીવિયસ સ્લાઇડ હું કરું અને ઓકે આપી દઉં તો જેવો હું આની ઉપર ક્લિક કરું ને અત્યારે સ્લાઇડ શો ચાલતો હોય ત્યારે, જો આપણે સ્લાઇડ શો ચલાવીને જોઈએ અને હવે જો આની ઉપર કર્સર આવે છે, તમે જોઈ શકશો કે પોઈન્ટેડ ફિંગર એરો આવી ગયો. બીજા એક શેપ ઉપર એવો એરો નહીં આવે, એ નોર્મલ એરો રહેશે. અહીંયા પોઈન્ટેડ ફિંગર આવી ગયો. આની ઉપર ક્લિક કરીશ એટલે સીધી જો 21મી સ્લાઇડ આવી ગઈ. એટલે નેવિગેશન આપવા માટે પણ આવા બટન છે આપણે મૂકી શકાય કે એની ઉપર ક્લિક કરો એટલે અહીંયાથી તમે અહીંયા જમ્પ કરો. તો વિચારો તમે જો આવી ક્વિઝ કે ગેમ કે કંઈક બનાવો તેની અંદર આવા બટન આપીને હાઇપર લિંક આપી દીધી હોય કે આ તમારો સાચો જવાબ છે,
એવું બતાવવું છે. તમે એક સ્લાઇડ છેલ્લે મૂકી દીધી હોય સાચો જવાબ, જેવો સાચો જવાબ આવે એટલે ક્લિક કરે એટલે તરત જ એ સ્લાઇડ ઉપર જમ્પ કરે. બરાબર, એટલે આપણે ટ્રિગર આપીએ છીએ. કેવી રીતે બધામાં આપવું એ પણ આપણે જોશું. બરાબર, અત્યારે ખાલી શેપની અંદર વાત કરીએ છીએ. જો આ શેપ, હવે એ શેપની અંદર મારાથી ભૂલથી આ પ્રકારની લિંક અપાઈ ગઈ તો એ મારે બદલાવી છે તો શું કરવાનું? તો જેવું હું એની ઉપર રાઈટ બટન ક્લિક કરીશ ને માઉસનું, એટલે અહીંયા જે છે એ બધી શોર્ટકટના મેનુઝ ખુલશે. બધી જેટલા કમાન્ડ હશે શોર્ટકટ, એમાં અહીંયા જે એક એડિટ લિંક, જુઓ આ એડિટ લિંકમાં હું જાઉં એટલે પાછું એક્શન સેટિંગ્સ વાળું જે મેનુ હતું એ જ આવી ગયું. હવે અહીંયા હાઇપર લિંક જે છે ને એમાંથી આ ડાઉન કરી અને મેનુ જે ખુલે છે ને એમાંથી હું લઈ લઈશ URL. બરાબર, આ URL ઉપર કરીશ એટલે તરત જ જો મને હાઇપરલિંક ટુ URL નું મેનુ બીજું આપે છે. એમાં આ URL જે લખેલી છે એને ડિલીટ કરી દઉં અને ત્યાં હું કંટ્રોલ V કરું છું. એટલે જે મારી પાવરપોઈન્ટની સોરી મારા યુટ્યુબની ચેનલ હતી ને એ, હવે આને હું ઓકે આપી દઉં, ફરીથી ઓકે આપી દઉં. બરાબર, હવે અહીંયા જ્યારે આ સ્લાઇડ શો ચાલશે ત્યારે એ બટન ઉપર ક્લિક કરવાથી ડાયરેક્ટ ક્યાં જશે? તો કે સીધું યુટ્યુબનો એ વિડીયો ખુલશે. પણ ઓનલાઈન લિંક આપીએ છીએ ત્યારે ઇન્ટરનેટ હોવું જરૂરી છે. હવે જો આને છે રન કરીએ આપણે, હવે જો બીજા એકેય શેપ ઉપર કર્સર લઈ જવાથી એનો શેપ ચેન્જ નહીં થાય, પોઈન્ટર જ રહેશે. જો આ પોઈન્ટર છે અત્યારે, બરાબર, બધા શેપ ઉપર પોઈન્ટર જ છે. પણ જેવું આપણે આ રેકોર્ડ ઉપર લઈ આવશું એટલે ઓલો પોઈન્ટેડ ફિંગર આવી જાય અને નીચે ટૂલ ટીપમાં લિંક બતાવે છે કે આ લિંક છે. હવે હું એને ક્લિક કરું છું. એટલે જેવું એને ક્લિક કરશું એટલે જો તરત જ એ વિડીયો પાસે મને લઈ જશે. બરાબર, આ પ્રોટેક્શન ની અંદર જ એન્ક્રિપ્ટ એટલે આ સીધો વિડીયો જે છે ચાલુ થઈ જશે. બરાબર, તો આ રીતે તમે કોઈ શેપ જે એડ કરો છો તો એ જ શેપની અંદર લિંક આપીને પણ આપણે એવા બટન જે છે એનો ઉપયોગ કરી શકાય. હોમ બટન મૂક્યું હોય તો ક્લિક કરો એટલે ફર્સ્ટ સ્લાઇડ એટલે સીધો પહેલી સ્લાઇડ પર જશે. બરાબર, માની લો કે આપણે હોમ નું બટન છે એડ કરીએ, એક નવી સ્લાઇડ એડ કરું. બરાબર, અહીંયા હોમ પછી શેપ અને એની અંદર જઈએ આપણે આ હોમ નું બટન લઈએ અને એ બટન હું અહીંયા મૂકું છું આ રીતે. તરત જ જો મને હાઇપર લિંક કહે છે, માઉસ ક્લિક અને માઉસ ઓવર બે ઓપ્શન આવે, બે ના ઓપ્શન સેમ જ છે. ક્લિક કરો તો શું કરવું અને એની ઉપર માઉસ લઈ જાઓ કર્સર તો શું કરવું. બરાબર, એ બે ઓપ્શન છે. આપણે ક્લિક થી ફર્સ્ટ સ્લાઇડ જો અત્યારે અહીંયા જે છે એ ફર્સ્ટ સ્લાઇડ છે હું લઉં છું. આ ફર્સ્ટ સ્લાઇડ લઈ અને હું આને ઓકે આપી દઉં. બરાબર, અને હવે જ્યારે મારો સ્લાઇડ શો ચાલતો હોય ત્યારે આ બટન ઉપર હું જેવું ક્લિક કરીશ એટલે પહેલી સ્લાઇડ આવી જશે. જુઓ, આ તમે જોઈ શકો કે અત્યારે પહેલી સ્લાઇડ છે આવી ગઈ. બરાબર, એટલે આ રીતે આવા બટન દ્વારા જે છે ને એ આપણે કમાન્ડ પણ આપણે યુઝ કરી શકીએ. આ શેપ જ છે એક પ્રકારનો. બરાબર, બીજું કાંઈ જ નથી, આ સીધો શેપ છે. એટલે આપણને એમ થાય કે આ લોકો તો આવા બટન ઉપર ક્લિક કરે ને અહીં સીધા જમ્પ કરે છે, કાંઈ નવું નથી કે કાંઈ એની અંદર કરામત નથી. એ ઇનબિલ્ટ કમાન્ડ છે, એ આપણે સીધો કમાન્ડ આપી દીધો શેપ. હવે માની લો કે હું એમ કહું કે મારે જે છે ને એ હોમ નું બટન ને પણ અહીંયા મેં જો આવું ક્લાઉડ બનાવ્યું. બરાબર, અને આ ક્લાઉડ ની અંદર ડબલ ક્લિક કરી અને લખી દીધું મેં ક્લિક ટુ કન્ટિન્યુ. બરાબર, આ રીતનું મેં લખાણ લખી દીધું કે આને ક્લિક કરો અને કન્ટિન્યુ કરો. હવે આ ક્લાઉડ ને છે ને હું પહેલી સ્લાઇડ ઉપર મૂકી દઉં છું. અહીંથી મેં કટ કરી નાખ્યું, આ પહેલી સ્લાઇડ ઉપર પેસ્ટ કરી દીધું. જુઓ, અને એ ક્લાઉડ ને મેં અહીંયા મૂકી દીધું. તો નાનું કરી દઈએ, સેટ કરી દઈએ. ઓકે, ચાલો. હવે મારે એવું કરવું છે કે આની ઉપર જ્યારે ક્લિક થાય ને ત્યારે એ નેક્સ્ટ જાય. તો કઈ સિમ્પલ, આની ઉપર રાઈટ. બરાબર, આની અંદર જો ઓલું એડિટ લિંક નથી આવતું પણ હાઇપર લિંક આવે છે. આપણે જે આપીએ છીએ ને હાઇપર લિંક છે. બરાબર, હાઇપર લિંક આપી દો ને તમે એટલે જેવી હાઇપરલિંક આપો એટલે તરત જ તમને અહીંયા એક બીજું ઇન્સર્ટ હાઇપરલિંક નો મેનુ ખુલે છે. તો એની અંદર જે છે ને એ આ બીજો ઓપ્શન લેવાનો, પ્લેસ ઇન ધીસ ડોક્યુમેન્ટ. આ પ્લેસ ઇન ધીસ ડોક્યુમેન્ટ લો એટલે અહીંયા જે છે ને મને બધી સ્લાઇડ દેખાડે છે. જો આ પહેલી સ્લાઇડ, એનો બાજુમાં પ્રિવ્યુ દેખાડશે. આ બીજી સ્લાઇડ, મારે અહીંયા જ એને જવું છે એટલે આ સિલેક્ટ કરી અને હું એને ઓકે આપી દઉં. બરાબર, હવે ક્લિક ટુ કન્ટિન્યુ એટલે મેં અત્યારે લિંક આપી દીધી. હવે સ્લાઇડ શો રન કરું છું, F5 કી દબાવું એટલે પહેલી સ્લાઇડ થી રન થશે. હવે અહીં લખ્યું છે ક્લિક ટુ કન્ટિન્યુ,
હવે જો કર્સર અત્યારે પોઇન્ટેડ એરો જ છે ખાલી ગમે ત્યાં ફેરવું છું એરો જ છે પણ જેવો એ ક્લાઉડ ઉપર લઈ જાય વાદળ ઉપર લઈ જાય એટલે જો ચેન્જ થઈ ગયો એરો છે ચેન્જ થઈ ગયો પોઇન્ટેડ ફિંગર આવી ગયો આ વાદળ ઉપર ક્લિક કરવાથી બીજી સ્લાઇડ ઉપર જવાશો જો આ બીજી સ્લાઇડ ડાયરેક્ટ બરાબર ડાયરેક્ટ બીજી સ્લાઇડ ઉપર એટલે આ રીતે જે છે ને એ આપણે આવા કોઈ પણ શેપ હોય માની લો કે અહીંયા હોમ ની બદલે હવે અહીંયા શેપ જે છે ને હું એડ કરું છું બીજું આપણે કોઈ પણ એકાદો શેપ એડ કરી દઈએ માની લો કે આપણે આવું લઈએ બેનર આ રીતે લીધું અને એની અંદર ડબલ ક્લિક કરી અને હું લખી નાખું છું હોમ અને આ હોમ જે છે ને મેં અહીંયા સેટ કરી દીધું હવે મારે આની ક્લિક કરી રાઈટ ક્લિક કરીશું આની ઉપર અને હાઇપરલિંક આપીશ અને પ્લેસ ઇન ધીસ ડોક્યુમેન્ટ લઈ અને પહેલી સ્લાઇડ સિલેક્ટ કરીશું બરાબર અને ઓકે આપી દઈશ એટલે જેવું આ પેજ આવશે તો અહીંયા હું હોમ ઉપર જો અત્યારે કર્સર છે એ ખાલી એરો છે કર્સર છે જેવું હું આ શેપ ઉપર લઈ જઈશ એટલે પોઇન્ટેડ ફિંગર આવી ગયું આની ઉપર ક્લિક કરીશ એટલે પહેલી સ્લાઇડ ચાલુ થઈ જશે બરાબર તો આ આપણે શું કર્યું છે શોર્ટકટ એને આપી દીધી આની ઉપર ક્લિક થાય એટલે તારે અહીંયા જવાનું આ કામ કરવાનું એને કામ આપી દીધું આપણે બરાબર તો આ રીતે તમે કોઈ પણ શેપની અંદર પણ આવી જે છે હાઇપરલિંક એડજસ્ટ કરી શકો કે જેનાથી તમે જમ્પ કરાવી શકો આની બદલે અહીંયા જાઓ અહીંયા ક્લિક કરવાથી અહીંયા જાઓ બરાબર તો આ રીતે તમે શેપ બધા એડ કરી શકો જે જોઈતો હોય તે શેપ અને એની ઉપર જે છે એ પ્રોસેસ કરી અને કઈ જગ્યાએ લઈ જવા છે શું કરવા છે એ કમાન્ડ પણ એની અંદર આપી શકાય જો આની અંદર જે છે એ અહીંયા એક ઓડિયોનું બટન છે સાઉન્ડનું બરાબર પછી આ હેલ્પનું બટન છે છેલ્લું છેલ્લેથી બીજું અને આ બ્લેન્ક બટન છે આ બ્લેન્ક બટન મૂકીએ એટલે બ્લેન્ક બટન જ આવશે ખાલી જો શેપ જ આવું આવશે માની લો કે એની અંદર હાઇપરલિંક હું સેટ કરું છું ફર્સ્ટ સ્લાઇડ બરાબર અને ઓકે આપું છું તો શેપ જો આવો જ રહેશે શેપ છે કારણ કે બ્લેન્ક બટન લીધું છે આપણે એટલે પણ એની ઉપર ક્લિક કરવાથી છે ને એ સીધું પહેલી સ્લાઇડ ઉપર લઈ જશે કારણ કે હાઇપરલિંક આપણે એ પ્રકારની આવી છે એટલા માટે બરાબર તો આ રીતે શેપ જે છે અલગ અલગ આપણે એડ કરી શકીએ સોરી શેપ જે છે આપણે અલગ અલગ એડ કરી શકીએ છીએ પહેલા આપણે આ શેપ જે છે એને ડિલીટ કરી દઈએ પેજ આપણે કોરું કરી લઈએ ઓકે હવે અહીંયા જે છે આ શેપ મેનુ બધા શેપ તમે એડ કરી શકો જે રીતના જોઈએ એ રીતના એના પછીનો જે ઓપ્શન છે એ છે એરેન્જ એ શેપને તમે કેવી રીતે ગોઠવવા માંગો છો ને એના માટે માની લો કે જો અહીંયા છે મારી પાસે એક ચોરસ છે બરાબર પછી એક વર્તુળ જે છે હું ડ્રો કરું છું એક ત્રિકોણ લઉં હું ત્રિકોણ એડ કરું હું જવા બધા શેપ મેં લીધા અને એક જે છે આપણે સ્ટાર એડ કરીએ દરેક શેપ એડ કરતી વખતે મેં છે ને શિફ્ટ કી દબાવી રાખી છે એટલે નિયમિત આકાર જે છે એ દાખલ થયા હવે જો આ બધાના જે છે ને હું કલર ચેન્જ કરી નાખો આને સિલેક્ટ કરીશ ને બરાબર એટલે તરત જ જે છે શેપ પછી એરેન્જ અને એના પછી અહીંયા છેલ્લે તમે જોઈ શકો છો ફિલ શેપ ફિલ તો આ શેપ ફિલ જે છે ને અહીંયાથી હું કલર માની લો કે જો આવો ગ્રીન લઉં છું પછી વર્તુળને સિલેક્ટ કરી અને એનો શેપ ફિલ છે બ્લુ કરી દઉં છું એટલે કોઈ પણ શેપની અંદર આ રીતે કલર પણ તમે ચેન્જ કરી શકો બરાબર આનો જે છે યલો કરી દઉં અને સ્ટાર જે છે બરાબર એ આપણે આ કેસરી કરી દઈએ એટલે જો પાંચ કલરના પાંચ શેપ થઈ ગયા હવે આ શેપને જો હું આમ એકબીજાની ઉપર રાખું છું તો જો જે શેપ જે મૂકતો જાઉં છું ને એની ઉપર છે આને અહીંયા રાખીને પછી હવે આની ઉપર મૂકીશ તો જો એ પાછો અહીંયા પાછળ નીચે જતા જાય શું કામ તો કે જે પહેલો બનાવ્યો હતો ને એ નીચે બીજો બનાવ્યો હતો એની ઉપર ત્રીજો બનાવ્યો હતો એની ઉપર આમ જ રહેશે મારે કઈ એવું યાદ રાખવું કે મારે કયો શેપ ક્યાં રાખવો છે તો એ ક્રમમાં હું એ શેપ ડ્રો કરું મેં માની લો કે આવી રીતે પાંચ ડ્રો કરી લીધા હવે મારે એને એરેન્જ કરવા છે બરાબર તો જો આ એરેન્જનું જે છે ને મેનુ એ એરેન્જ કરવા માટે થઈ છે માની લો કે આ શેપ ને આને મેં આમ ઉપર લીધો
હવે મારે આ ત્રિકોણ રહ્યો ને એ પાછળ જવા દેવો છે તો ત્રિકોણને સિલેક્ટ કરી એરેન્જમાં જઈશ એટલે જો અહીંયા પહેલા ચાર ઓપ્શન છે એ હાઇલાઇટ થયા છે બ્રિંગ ટુ ફ્રન્ટ એટલે એ ફ્રન્ટમાં શેપને લઈ આવશે સેન્ડ ટુ બેક એટલે એ સાવ બેકમાં લઈ જશે જો આને હું બેક કરી દઉં એટલે આ બેક થઈ ગયો જુઓ ત્રિકોણ છે એની પાછળ રહ્યો છે તમારે એને ફ્રન્ટમાં લઈ આવો છો તો એરેન્જમાં જઈ અને બ્રિંગ ટુ ફ્રન્ટ સેમ કમાન્ડ તમે આ જ શેપની ઉપર રાઈટ બટન ક્લિક કરશો તો પણ આવશે જો આવ્યું બ્રિંગ ટુ ફ્રન્ટ બરાબર અને સેન્ડ ટુ બેક આ બે કમાન્ડ બેની અંદર બબ્બે ઓપ્શન છે બ્રિંગ ટુ ફ્રન્ટ અને બ્રિંગ ફોરવર્ડ અને સેન્ડ ટુ બેકમાં સેન્ડ ટુ બેક અને સેન્ડ બેકવર્ડ હવે જુઓ સેન્ડ બેકવર્ડ શું છે એ આપણે બધા ઓપ્શન જોઈએ જો અહીંયા મેં જે છે એ આ પાંચ શેપ આ રીતે રાખ્યા બધા આડાઅવળા છે બરાબર મારે હવે એને ક્રમમાં ગોઠવવા છે જો આ તારો જે છે ને સ્ટાર એ મારે હજી ઉપર જોઈએ છે એક ક્રમ ઉપર તો એને હું શું કરીશ રાઈટ ક્લિક કરી ફ્રન્ટમાં મારે લઈ આવવું છે એટલે બ્રિંગ ફોરવર્ડ જે ફોરવર્ડ આવી હવે વર્તુળને સિલેક્ટ કરી એની ઉપર રાઈટ ક્લિક કરીશ બ્રિંગ ફ્રન્ટ અને બ્રિંગ ફોરવર્ડ તો જો એ ફોરવર્ડ આવ્યું પણ કેની એ ઉપર આવ્યું તો પેલું જે કાટકોણ ત્રિકોણ હતું ને એની ઉપર આવ્યું એટલે એક સ્ટેપ અપ આવ્યું હજી હું બ્રિંગ ફોરવર્ડ કરું છું જુઓ એટલે હવે જે છે ને ઓલો જે ત્રિકોણ હતો ને જો એની ઉપર આવી ગયું છે તમે સાઈડમાંથી જોઈ શકો સ્ટારની નીચે ત્રિકોણની ઉપર એ વર્તુળ આવ્યું છે હજી હું આને બ્રિંગ ફોરવર્ડ કરું બ્રિંગ ટુ ફ્રન્ટ અને બ્રિંગ ફોરવર્ડ એટલે જો સ્ટારની ઉપર આવી ગયું હવે મારે આ ટ્રાયંગલ જે છે ને કાટકોણ ત્રિકોણ એને પણ મારે આની ઉપર લેવો છે તો સાવ ઉપર જ લેવો છે એટલે રાઈટ ક્લિક કરી બ્રિંગ ટુ ફ્રન્ટ અને એમાં સીધું બ્રિંગ ટુ ફ્રન્ટ આપી દો એટલે બધાની ફ્રન્ટમાં આવી જશે બ્રિંગ ટુ બેક આપો એટલે બધાની બેકમાં આવી જશે બરાબર તો આ રીતે શેપને તમારે એરેન્જ કરવા છે એનો ઓર્ડર કોની આગળ કોની પાછળ તો એ પણ આપણે એની અંદર કરી શકીએ માની લો કે આ ત્રિકોણની અંદર મૂકવો છે આ રીતે પછી જે છે આ સ્ટાર જે છે ને એની ત્રિકોણની અંદર મૂકવો છે એટલે જો સ્ટારને હું આમ નાનો કરી દઉં બરાબર અને આ એની અંદર મુકાઈ ગયો પછી આ વર્તુળને મારે એની પણ અંદર મૂકવું છે તો એને વર્તુળને નાનું કરી દઉં અને એને આની અંદર મૂકી દઉં બરાબર તો જો આ રીતે મેં શેપ જો એની અંદર એરેન્જ કર્યા તો મારે ક્રમ જો એ રીતે મેં એરેન્જ કર્યો હોય તો બ્રિંગ ફ્રન્ટ કે બ્રિંગ સેન્ડ બેક એના દ્વારા આપણે બધા શેપ જે છે એને એડજસ્ટ કરી શકીએ છીએ ઓકે જો કોઈ શેપ સિલેક્ટેડ નહીં હોય તો તમને આ જે છે ઓપ્શન નહીં દેખાય હવે એક બીજો શેપ એડ કરું કે નળાકાર જે છે એક એડ કરીએ બરાબર અને એની ઉપર જે છે માની લો કે આ રીતે જો હું આમ ગોઠવું છું આ શેપ એની સાઈઝમાં કરી નાખીએ આપણે એને હવે જો તમે જોઈ શકો કાંઈની પાછળ છે તો એને હું માની લો કે બ્રિંગ ફ્રન્ટ લઈ આવું છું એરેન્જમાં જઈ અને બ્રિંગ ટુ ફ્રન્ટ એટલે જો એની ઉપર આવી ગયો બરાબર કાટકોણ ત્રિકોણ છે એની ઉપર આવી ગયો હવે મારે આને ખેસવવા છે બે તો આમ કરીશ એકને ખેસવીશ તો એક જ ખસશે પણ બેયને મારે કમ્બાઈન કરી દેવા છે તો મારે બેયને સિલેક્ટ કરવા પડે તો એના માટે થઈને બે રીત છે એક જે છે કર્સરને આ રીતે એક છેડે રાખી ડાબું બટન માઉસનું દબાવી અને માઉસને આ રીતે ડ્રેગ કરો જુઓ બે આખે આખા સિલેક્ટ થઈ ગયા હવે માઉસ મૂકી દો એટલે જો આ બંને સિલેક્ટ થઈ ગયા બરાબર એક આ રીત બીજી રીત તમે એક શેપની ઉપર ક્લિક કરો પછી બીજા શેપ ઉપર કર્સર લઈ જાઓ ત્યારે ક્લિક કરતા પહેલા શિફ્ટ કી દબાવી રાખો આ જે કીબોર્ડ છે એમાંથી શિફ્ટ કી દબાવી રાખો અને પછી બીજા શેપ ઉપર ક્લિક કરો એટલે જો બંને શેપ જે છે એ સિલેક્ટ થઈ ગયા હવે તમારે એરેન્જ મેનુમાં જવાનું અને અહીંયા ગ્રુપ છે જુઓ ગ્રુપ આ ગ્રુપ આપી દો એટલે આ બંને શેપ જો ભેગા થઈ ગયા હવે આ બે શેપ છૂટા નહીં પડે ક્યાં સુધી કે જ્યાં સુધી તમે છૂટા નહીં કરો ત્યાં સુધી બરાબર આ જ રીતે ગ્રુપનો ઓપ્શન પણ બે રીતે આવી શકે જો આ બે અત્યારે છૂટા છે બરાબર બે અલગ છે એને હું શિફ્ટ વડે બે સિલેક્ટ કરી લઉં છું પછી એની ઉપર હું રાઈટ ક્લિક કરું છું માઉસનું જમણું બટન બરાબર તો આ જેવું જમણું બટન ક્લિક કરીશ ને એટલે અહીંયા પણ ગ્રુપ આવે છે જુઓ જે આ પોપઅપ મેનુ ખુલે છે એની અંદર પણ ગ્રુપ આવે છે હવે ગ્રુપ ઉપર ક્લિક કરી દો એટલે આ બંને ગ્રુપ થઈ ગયું બે શેપનું ગ્રુપ બની ગયું સેમ એવી રીતે અહીંયા જે આપણી પાસે ચાર શેપ છે
એને હું ડ્રેગ કરીને જો સિલેક્ટ કરી લઉં છું બરાબર, પછી એરેન્જમાં જઈ અને ગ્રુપ આપું છું. તો જો આ ગ્રુપ થઈ ગયો, હવે આને ખેંચવીશ એટલે બધા ભેગા થશે. તો આપણે કાલી કોઈ ડાયાગ્રામ બનાવી લીધી, પછી એને તમે ગ્રુપ કરી દો એટલે આખે આખી એક સાથે મૂવ થશે બરાબર. હવે જો માની લો હું આને સિલેક્ટ કરું ને એને શેપ ચેન્જ કરું, તો જો આખાનો શેપ એક સાથે ચેન્જ થશે, છે આખું એક ગ્રુપ બની ગયું. એવી રીતે આ છે એને જો હું માની લો કે શેપ ચેન્જ કરું, તો આખાનો શેપ એક સાથે ચેન્જ થશે. એટલે આપણે એક વખત એક માપ રાખી બનાવી અને પછી તમે એને ગ્રુપ કરી દો, પછી એને તમે રિસાઈઝ કરો, નાનું મોટું કરો, ફેરવો ગમે ત્યાંથી, આખું ગ્રુપ ભેગું થશે. હવે આ બે ગ્રુપ બનાવેલા છે, આ ગ્રુપ અને આ બીજું ગ્રુપ, બેને શિફ્ટ કી વડે મેં સિલેક્ટ કર્યા. અને હવે જો એરેન્જમાં જાઉં છું તો અહીંયા પાછા જુઓ બે ઓપ્શન છે, ગ્રુપ અને અનગ્રુપ. જો ગ્રુપ કરીશ ને તો આ બે બધાનું ભેગું ગ્રુપ થઈ જશે. જુઓ આ બધાનું ભેગું ગ્રુપ થઈ ગયું. હવે ગ્રુપ કરેલી કોઈ પણ આવો શેપ હશે, અને પછી જો એરેન્જમેન્ટમાં જઈએ તો અહીંયા જો અનગ્રુપ છે. એટલે જો હું અનગ્રુપ કરીશ ને એટલે એક એક સ્ટેપ અનગ્રુપ થશે. જો પહેલું આ અનગ્રુપ થઈ ગયું, બીજું આ અનગ્રુપ થઈ ગયું બરાબર. હવે એને સિલેક્ટ કરી અને પાછું હું એરેન્જમાં જઈશ અને અનગ્રુપ કરીશ, તો જો આ બધા અનગ્રુપ થઈ ગયા, બધા શેપ જે છે છૂટા પડી ગયા. હવે મારે બધા શેપને અલગ અલગ લેવા હોય તો જો હું લઈ શકું બરાબર. તો આ રીતે તમે ગ્રુપ કે અનગ્રુપ જે છે તમે શેપને કરી શકો ડ્રોઈંગમાંથી. પછીનો ઓપ્શન છે એલાઇન. હવે એલાઇન જે છે ને એ માની લો કે પેલા અત્યારે છે ને બધા શેપ જો અત્યારે હું આ ઉડાડી દઉં, અત્યારે હું એક જ શેપ રાખું છું આ ચોરસ. હવે સિલેક્ટ કરેલો ચોરસને એરેન્જમાં જાઉં છું અને એલાઇનમાં જાઉં છું. એટલે સિલેક્ટ કરેલો શેપ હશે એટલે એલાઇનની અંદર બધા મેનુ ના ઓપ્શન ખુલશે. પેલું છે જો એલાઇન લેફ્ટ, એટલે સ્લાઇડમાં લેફ્ટ બાજુ એલાઇન થઈ જશે બરાબર. પછી એલાઇન સેન્ટર, તો જે જગ્યાએ તમે બનાવ્યું ને અહીંયા આમ હોરિઝોન્ટલ સેન્ટરમાં આવી જશે. એરેન્જ એલાઇન એટલે રાઈટ, પછી ટોપ મિડલ એન્ડ બોટમ. બરાબર, માની લો મિડલ કરી દો તો સ્લાઇડના આમ વર્ટિકલ ઉપરથી નીચેની ધારમાં મિડલમાં આવી જશે બરાબર. ધારો કે હું ગમે ત્યાં રાખું, જો આ ખૂણામાં સેટ કર્યું હોય, એરેન્જમાં જઈ એલાઇનમાં જઈ અને મિડલ આપી દઉં, એટલે આમ વર્ટિકલી મિડલમાં આવી જશે. હજી મારે બરોબર સેન્ટરમાં લેવું છે, તો એરેન્જમાં જઈ એલાઇનમાં જઈ અને એલાઇન સેન્ટર, એટલે જો આ એક્ઝેક્ટ સેન્ટરમાં આવી ગઈ, આખી સ્લાઇડના સેન્ટરમાં આ ઇમેજ આવી ગઈ બરાબર. માની લો કે હવે આની વચ્ચે મારે ત્રિકોણ મૂકવો છે, તો શેપમાંથી જે છે એ હું એક ટ્રાયંગલ જે છે એ ચૂઝ કરું છું અને એ આ રીતે મેં ખેંચી લીધો, બનાવી લીધો. હવે મારે કરવાનું શું છે, તો કે કાંઈ જ નહીં, એરેન્જમાં જવાનું, એલાઇનમાં જવાનું, એલાઇન સેન્ટર ઉપર ક્લિક કરું, ફરીથી એરેન્જમાં જાઓ, એલાઇનમાં જાઓ અને એલાઇન મિડલ. જો એટલે મિડલ કરી દીધું મેં, એટલે બંને રીતે બધી રીતે આની સેન્ટરમાં. હવે આને મારે રિસાઈઝ કરવો છે શેપ, તો જો શિફ્ટ દબાવી અને અલ્ટર કી દબાવીશ, સોરી શિફ્ટ અને કંટ્રોલ કી, એટલે બંને બાજુથી જે છે ને એ શેપ ફરતી બાજુથી એક સરખો મોટો થશે. તો જો આ બે શેપ હવે એક્ઝેક્ટ સેન્ટરમાં એલાઇન થઈ ગયા બરાબર. તો આ રીતે તમે એરેન્જ મેનુમાંથી એલાઇનમાંથી તમે એને એલાઇન કરી શકો બરાબર. હવે માની લો કે આ શેપ મેં સિલેક્ટ કર્યો, એરેન્જમાં જાઉં છું, એલાઇન મેનુમાં જાઉં છું અને ડિસ્ટ્રીબ્યુટ હોરિઝોન્ટલ. તો એ ડિસ્ટ્રીબ્યુટ હોરિઝોન્ટલ જે છે એ આપું, તો અત્યારે કાંઈ જ નહીં થાય, કારણ કે શું કામ, તો કે એ આપણો એક જ શેપ છે બરાબર. ઓકે, એક જ ની બે સિલેક્ટ થઈ ગયા, એરેન્જ એલાઇન બરાબર. હવે આ ડિસ્ટ્રીબ્યુટ જે છે ને એ એક શેપ સાથે સીધું વર્ક નહીં કરે, એ આપણે માત્ર જે છે એ અત્યારે એલાઇન સેન્ટર અને મિડલ એ જોયું કે ભાઈ સેન્ટરમાં મારે, એટલે સેન્ટર રાખીશ એટલે હોરિઝોન્ટલ સેન્ટરમાં જશે, મિડલ કરીશ એટલે આ રીતે વર્ટિકલ મિડલમાં જશે બરાબર. તો આ એલાઇનમેન્ટ માટેનું છે. એના પછીનું રોટેટ જે છે ને, આને રોટેટ માટે છે, ફ્લિપ કરવું, રોટેટ કરવું એના માટે. હવે જો ફ્લિપ જે છે ને એ શું છે, એના માટે એક શેપ બીજો લઈને બતાવું તો એક્ઝેક્ટ વધારે ખ્યાલ આવશે. માની લો કે આ એરો બરાબર, આ એરો જે છે મેં આ લીધો, આ એરો જે છે મેં ગોઠવી દીધો બરાબર, અત્યારે સેન્ટર એલાઇન કરી દીધો અને આને થોડોક કરી દઈએ મોટો.
शिफ्ट अने कंट्रोल दबावी राखशु अने पछी ड्रेग करशु एटले बधी बाजू थी एक सरखो मोटो थशे। हवे आने सिलेक्ट करी एरेन्ज में जई रोटेट करीश अने रोटेट नी पहला जे छे ने ए हूँ फ्लिप बराबर आ फ्लिप वर्टिकल अने फ्लिप होरिजोंटल। जो होरिजोंटल करी एटले सीधो आ आ मिरर इमेज बने छे बराबर। फ्लिप वर्टिकल एटले ऊपर अने नीचे चेन्ज थशे बराबर। ऊपर नीचे चेन्ज जोवा माटे थाय अने जो एक बीजो शेप बताऊं मानी लो आ शेप जे छे ने एने रोटेट करी दऊं अने पछी एरेन्ज में जई रोटेट में जई अने फ्लिप वर्टिकल बराबर। एटले वर्टिकली ऊपर नीचे नो शेप चेन्ज थशे। फ्लिप होरिजोंटल बराबर तो ए होरिजोंटल एटले आम मूव थशे। रोटेट 90 डिग्री रोटेट 90 डिग्री आ क्लॉकवाइज आ एंटी क्लॉकवाइज बराबर। क्लॉकवाइज आ एंटी क्लॉकवाइज आ फ्लिप वर्टिकल अने फ्लिप होरिजोंटल बराबर। तो ए रीते तमे शेप ने एना एरेन्ज माथी तमे रोटेशन पण करी शको छो। ओके पछीनो जे छे सिलेक्ट पान। जो तमे अलग अलग पान कारण के आपणे जे आनी अंदर जे छे ए कोई पान एरेन्जमेंट नथी करेला एटले आपणे अत्यारे जे छे ने आ सिलेक्ट पान वाळो ऑप्शन छे अत्यारे आनी अंदर वर्क नहीं करे बराबर। एटले पछी आपणे फर्धर एडिशनल में जशुं त्यारे એ ડિસ્કસ કરશું ફોર્મેટની સાથે બરાબર। ઓકે પછીનો ઓપ્શન જે છે એરેન્જ પછી ક્વિક સ્ટાઇલ। આ ઓપ્શન જે છે ને એ શેપ કોઈ સિલેક્ટ કરેલો હશે ત્યારે સિલેક્ટ થશે। જેવો હું આમાંથી સિલેક્ટ કરીશ ને એ પ્રકારનો શેપ અને કલર જે છે અહીંયા ચેન્જ થતા જશે જુઓ બરાબર। આ રીતે તમે આ પ્રીસેટ આપેલા છે થીમ સ્ટાઇલના તો એ રીતે સિલેક્ટ થતા જશે। તમે જે કોઈ પણ ઓપ્શન લેશો જો આ અહીંયા કેરેક્ટર લખાણના પ્રીસેટ છે તો આપણે લખાણાની અંદર નથી એ હું ડબલ ક્લિક કરીને એડ કરું અહીં લો આ રીતે લખું હેલો અને અને આપણે આ ગોઠવી દઈએ। ઓકે હવે ક્વિક સ્ટાઇલમાં જઈએ જો આ જે લઈશ હું તો હેલો લખેલું જે છે ને એ એઝ ઇટ ઇઝ જ રહેશે જુઓ છે। પણ જો હું અહીંયા નીચે લઈ આવીશ ને તો માત્ર હેલો માં જ ચેન્જ થશે જુઓ હેલો જ રહેશે બાકી ઓલો શેપ એવો જ હશે શેપ નહીં રહે। એટલે જે રીતનું સેટિંગ તમારે આ ક્વિક સ્ટાઇલ છે સ્ટાઇલ તમે તમારી રીતે ડિફાઇન પણ કરી શકો છો પણ આ ઇનબિલ્ટ ક્વિક સ્ટાઇલ આપી છે બરાબર। જો પ્રીસેટ ની અંદર હવે શેપ ની સાથે ની સ્ટાઇલ જોઈએ છે તમારે જો આ શેપ ટ્રાન્સપરન્ટ છે બરાબર ટ્રાન્સપરન્સી ઘટતી જાય છે અહીંયા ટ્રાન્સપરન્સી ખાલી બોર્ડર છે આ બેકગ્રાઉન્ડ નીકળી ગયું બોર્ડર પણ નીકળી ગઈ અહીંયા માત્ર બોર્ડર છે બેકગ્રાઉન્ડ નીકળી ગયું બરાબર બોર્ડરનો કલર જ ચેન્જ થાય અહીંયા બેકગ્રાઉન્ડ છે થોડું ટ્રાન્સપરન્ટ છે જુઓ આ ટ્રાન્સપરન્સી ઘટતી જશે પછી અહીંયા શેડ આવતા ગયા છે ઉપર લાઇટ છે નીચેનો છેડો ડાર્ક છે તો શેડ આવતા ગયા। તો આ રીતે તમે થીમ જે છે ને એ ડાયરેક્ટ ઇનબિલ્ટ આપેલી છે એ તમે એડજસ્ટ કરી શકો છો બરાબર। જે શેપમાં જે થીમ રાખવી હોય એ તમે રાખી શકો એટલે એક ક્વિક સ્ટાઇલ છે। પછી આ આપણે જોયું હમણાં ફિલ કલર ફિલ માટે જેવો કલર અહીંયાથી ચૂઝ કરશો એવું ફિલ થશે બરાબર। પછી આઈ ડ્રોપર જે છે જો માની લો કે અહીંયા સ્ટાન્ડર્ડ કલર આપ્યા છે આમાંથી કોઈ કલર તમારે જોતો હોય તો લઈ શકો રીસેન્ટ કલર્સ યુઝ કરેલા હોય એ અહીંયા બતાવશે। નો ફિલ કરો એટલે ટોટલી ફિલ નહીં થાય કલર વયો ગયો વ્હાઇટ જ થઈ જશે। પછી મોર ફિલ કલર કરશો તો અહીંયાથી તમને જોઈતા હોય એવા કલર તમારી રીતે અહીંયાથી જો એડજસ્ટ કરી શકો માઉસથી કર્સર ડ્રેગ કરી અને ધારો કે આવો કલર જોઈએ છે ને ઓકે આપી દો તો એ કલર એમાં ફિલ થશે બરાબર। પછી ફિલ ની અંદર આઈ ડ્રોપર તમારે તમારા સ્ક્રીન ઉપરથી કોઈ કલર લેવો છે તો આઈ ડ્રોપર ને સિલેક્ટ કરી અને માની લો કે અહીંયાથી આ તમારો વર્કિંગ એરિયા જે છે ને એ વર્કિંગ એરિયામાંથી જ માની લો કે જો આ ગ્રે કલર એક્ઝેક્ટ આવો લેવો છે મારે તો જેવો એ ગ્રે કલર ઉપર આઈ ડ્રોપર રાખીશ એટલે એને ક્લિક કરીશ એટલે જો એવો કલર અહીંયા આવી જશે બરાબર। એટલે આઈ ડ્રોપર ની મદદથી તમે તમારે સ્ક્રીન ઉપર તમારા વર્કિંગ એરિયામાં જેવો કલર છે એવો કલર જોઈતો હોય એવો કલર તમે ફિલ કરી શકો। પછી પિક્ચર એની અંદર પિક્ચર ફિલ કરવું છે તો જેવું પિક્ચર ફિલ કરશો એટલે તમને જે છે એ ઇન્સર્ટ પિક્ચર કહેશે બરાબર। બિંગમાંથી નેટ કનેક્ટ હશે તો ડાયરેક્ટ બિંગમાંથી સર્ચ કરી ઇમેજ અને ડાઉટ અંદર ફિલ કરવી છે તમારા કોમ્પ્યુટરમાંથી બ્રાઉઝ કરવી છે બરાબર। માની લો કે અહીંયા જે છે એ આમાંથી એક ઇમેજ અત્યારે લઈએ માની લો કે આ ઇમેજ છે હું ચૂઝ કરું અને ઇન્સર્ટ આપું
तो ए इमेज जो आनी अंदर फिल થશે બરાબર એટલે આખો જે આ રેક્ટેંગલ દેખાય છે ને એની અંદર ઇમેજ આવશે એવડી પણ શેપ ની અંદર જ ઇમેજ દેખાશે એટલે શેપ સિવાયના ભાગમાં ઇમેજ દેખાશે નહીં તો ઇમેજ ફિલ પણ કરી શકાય પછી ગ્રેડિયન્ટ તમારે કરવું છે બરાબર તો આ ગ્રેડિયન્ટ પણ તમે કરી શકો એક મિનિટ શેપ જે છે ને એને જો આ બાજુ લઈ લો એટલે ગ્રેડિયન્ટ તમને ક્લિયર દેખાય ફિલ ગ્રેડિયન્ટ હવે જો આ રીતે ગ્રેડિયન્ટ તમે જે છે જે ચૂઝ કરશો એ રીતે જો આ વચ્ચેથી ડાર્ક અને ફરતી બાજુ જતા લાઇટ થતું જાય પછી જો એમાં જ ડાર્ક કલર ડાર્ક વેરિએશન બરાબર આ રીતે તમે ગ્રેડિયન્ટ જે પ્રકારનો ચૂઝ કરશો એ રીતનો ગ્રેડિયન્ટ આની અંદર તમે આપી શકશો એ ફિલ પણ કરી શકાય અને છેલ્લું છે ટેક્સચર તો અહીં આની અંદર કેટલીક ઇમેજ આપેલી છે જો આ મતલબ કહું છણિયાના કોથળા જેવું છે એ ફિલ કરવું છે તો જો આ રીતે એ ફિલ થશે આ ખાદી કોટન ટાઈપનું લાગે લિનન જેવું આ માર્બલ છે બરાબર તો જો આ માર્બલની અંદર લખેલું હોય એવું પ્રકારનું લાગે તો આ રીતે ગ્રેડિયન્ટ પણ તમે ફિલ કરી શકો તો ફિલમાંથી આટલા પ્રકારના કલર ફિલ વગેરે આ ઓપ્શન આવે આ છે બોર્ડર જે રીતે કલર ફિલ હતું સેમ એ રીતે બોર્ડર છે અહીંયાથી બોર્ડરનો કલર ચૂઝ કરી શકો તમે હવે એરોની જે છે ને બોર્ડર એક બોર્ડર તમે જોઈ શકશો હવે પેલા બોર્ડરનો વેઇટ જે છે ને એ વધારી દઉં જુઓ ત્રણ વેઇટ એટલે બોર્ડર મોટી દેખાય ઓકે હવે જો કલર જે ચૂઝ કરશું ને બોર્ડરનો કલર એ ચેન્જ થતો જશે બરાબર જે આમાંથી ચૂઝ કરીશ એ પ્રકારનો કલર થશે બરાબર અહીંયાથી કોઈ કલર મારે લેવો છે રીસેન્ટમાંથી તો એ પણ લઈ શકું આઉટલાઇન નહીં તો નો આપી દો તો આઉટલાઇન નીકળી જશે મોર કલર જે રીતે કલર ફિલમાં હતા સેમ મોર કલર આઉટલાઇન માટે આઈ ડ્રો પરથી તમે ચૂઝ કરી શકો તમારો વર્કિંગ એરિયામાંથી કોઈ કલર વેઇટ માંથી તમે એની થિકનેસ પાછળ તમે જો હેલો એક જ મિનિટ એને આ બાજુ લઈ લો એટલે એની થિકનેસ જે બદલે છે જોઈ શકાય જો આ લાઈન વેઇટ તો જે વેઇટ લાઈન તમે લેશો એ પ્રમાણે એની થિકનેસ વધતી જશે બરાબર જે રીતે તમે વધારશો એ રીતે થિકનેસ વધતી જશે બરાબર પછી સેમ એ રીતે ડેશિસ તો જો આ ડેશ જે ડોટેડ કે ડોટેડ લાઈન ડોટ ડેશ બરાબર તો એ રીતે જો આ રીતે એ લાઈન પણ તમે ચેન્જ કરી શકો છો બરાબર તો શેપ ની અંદર આ રીતે એની બોર્ડર પણ તમે ચેન્જ કરી શકો અને આ ઓપ્શન જે છે એ છે શેપ ઇફેક્ટ આ આપણા માટે બહુ કામનું છે 3D લુક આપવા માટે બહુ ઉપયોગી છે જો પ્રીસેટ આપ્યા છે જો આ પ્રીસેટ હું ચૂઝ કરીશ એટલે તમે હેલો વાળો શેપ જે રહ્યો ને એરો એ શેપ જો બદલતો જાય છે એક કામ કરો પેલા શેપ ની અંદર છે ને કલર આપણે ખાલી ફિલ કરી દઈએ એટલે 3D ઇફેક્ટ ને છે ને થોડી વધુ ક્લિયર બતાશે ઓકે અને લાઈન જે છે એ નો લાઈન આપી દઉં અત્યારે હવે જુઓ પ્રીસેટ આ પહેલો જો આના પ્રીસેટ જે છે આ રીતે તમને પ્રીસેટ અલગ અલગ આપ્યા છે એ રીતના પ્રીસેટ તમારા સીધા એ શેપ ના આવતા જાય તો તમે આ રીતે જે છે એ અલગ અલગ લુક તમારે આપવું છે તો એ રીતે પણ તમે એ વસ્તુ ડિઝાઇનર આર્ટિસ્ટિક બનાવી શકો બરાબર આ પ્રીસેટ પછી શેડો છે એનો પડછાયો તો અલગ અલગ પડછાયા તમે જો એના ચેન્જ કરી શકો છો બરાબર કઈ બાજુનો પડછાયો છે અહીંયા જે પ્રિવ્યુ આપ્યું છે આઉટર અને આ ઇનર શેડો છે અંદરની બાજુ પડછાયો પડે બરાબર તો એ રીતે તમે શેડો અને આ પર્સપેક્ટિવ સામેથી લાઇટ આવતી હોય અને પાછળ જે પડછાયો પડે છે ખાલી એનો જે રીતે તમે એની જોઈ શકો કે એની પાછળ પડછાયો જે છે પડે છે બરાબર ક્યાંથી લાઇટ આવે છે એના પ્રમાણે તો આ રીતે તમે પડછાયો શેડો પછી સેમ રિફ્લેક્શન એની નીચે એની પ્રતિબિંબ બને છે થોડું ઉપર લઈ લો હેલો ને જો આ રીતે અને હવે આપણે જોઈએ રિફ્લેક્શન તો જો આ રીતે તમે એનું રિફ્લેક્શન નાનું મોટું દૂર જોઈતું હોય કેટલું દૂર રાખવું છે કેટલું મોટું રાખવું છે વધારે દૂર પછી એટલું મોટું તો આ રીતે રિફ્લેક્શન પણ એડ કરી શકો છો પછીનો ઓપ્શન છે ગ્લો ઓકે ગ્લો જે છે એ આ બાજુ ખુલે એટલે આને નીચે લઈ લઉં હવે જો ગ્લોમાં જઈએ તો તમારો જે શેપ છે કે લખાણ છે એને ફરતી બાજુએ ગ્લોઈંગ કરવું છે જો ફરતી બાજુએ એ ગ્લો કરે છે એટલે પાછળથી લાઇટ નો શેડ પડતો હોય એ રીતે જુઓ જે કલર ચૂઝ કરશો જેટલી ડેપ્થ ચૂઝ કરશો તો એ કલર આવશે તમને એમ થાય કે મારે આ એકે કલર નહીં મારો કલર જોઈએ છે તો નીચે છે મોર ગ્રો કલર્સ હવે એની અંદરથી માની લો કે હું આ લાલ કલર લેવો છે તો જો આ લાલ કલર લઈ
तो लाल कलर ने क्लिक करी दो એટલે લાલ કલર નો ગ્લો ફરતી બાજુ આવી ગયો એટલે નિયોન લાઈટ ઓલી જે ચાલુ હોય ને તો એ પ્રકારનો લુક આવે તો ઓકે ગ્લો બરાબર એના પછી ગ્લો ઓપ્શન આપ્યા છે એની ઉપર હું ક્લિક કરીશ એટલે અહીંયા આ ફોર્મેટ ને આ ઓપ્શન છે એટલે આપણે જે ફોર્મેટ મેનુ લેશું ને ત્યારે ડિટેલ માં આ બધા ઓપ્શન ત્યારે ચર્ચા કરશું એક આખું ફોર્મેટ મેનુ ની અંદર અત્યારે જે છે એ વધારાના ફોર્મેટ ના ઓપ્શન નથી લેતા ઓકે એના પછી સોફ્ટ એજીસ સોફ્ટ એજીસ શું છે તો કે તમારો જે શેપ છે એની બોર્ડર એની ધાર એની સોફ્ટનેસ હવે જો એની બોર્ડર તરફ તમે ખાલી ધ્યાન આપજો જો એની બોર્ડર સોફ્ટ થતી જાય છે જુઓ છે આ આખી બોર્ડર જે છે એકદમ સ્મૂથનેસ થઈ ગઈ બરાબર આ રીતે બોર્ડર તમારે જે પ્રકારે સોફ્ટ જેટલી સ્મૂથ કરવી હોય એ તમે કરી શકો અને બેવલ જે છે એ તમારે 3D રોટેશન જે છે એની અંદર ડેપ્થ એની એમ્બોઝ જે કહીએ એ પ્રકારનો રિફ્લેક્શન અને શેડ આપતું જાય છે જો આ પ્રકારે એમ્બોઝ અલગ અલગ શેપ જે છે એ એમ્બોઝમેન્ટ થતું જ્યારે આ મને ગેમ હું ક્લિક કરું એટલે આ રીતે એમ્બોઝ થઈ ગયેલું મારો એરો બની જશે ઓકે એના પછી છે 3D રોટેશન આ જે છે તમે જો 3D રોટેટ કરાવી શકો જે શેપ તમે લેશો એ પ્રમાણે એ એટલું રોટેટ થયેલું તમને બતાવશે આખે આખો શેપ એની અંદર આ લખાણ સહિત બરાબર જે હેલો ઓકે એટલે 3D રોટેશન થી છે ને તમે આ દરેક શેપ ને એક પ્રકારનો 3D લુક આપી શકો જાણે 3D લુક હોય એ રીતનો જો આ દરેક શેપ આપે છે તમને લુક બરાબર તો આ રીતે તમે એની અંદર એના જે પ્રીસેટ છે એમાંથી ચૂઝ કરી શકો તમારી રીતે પણ ફોર્મેટ કરી શકો છો પણ એ આપણે જોશું ફોર્મેટ મેનુ વખતે બરાબર અત્યારે જે ઇનબિલ્ટ મેનુ ઓપ્શન છે એની ચર્ચા કરીએ છીએ એટલે આ થઈ ગયા ડ્રોઈંગ ઓપ્શન ઓકે હવે જોઈએ આપણે એડિટિંગમાં હવે જો માની લો કે આ સ્લાઇડ છે મારી પાસે થોડુંક જે છે એ નાનું પડે છે એને મોટું કરી દઈએ ફોન્ટ થોડાક મોટા કરી દઉં ઓકે હવે જો થોડું વિઝિબલ બને મોબાઈલ વ્યૂમાં તો હવે અહીંયા જે છે એ માની લો કે મારે કંઈક સર્ચ કરવું છે અને એની બદલે મારે રિપ્લેસ કરવું છે બરાબર હવે અહીંયા જે છે ને એક વર્ડ હેલો આવો મેં એડ કર્યો અને એને છે ને હું રેડ કરી દઉં શું કામ આપણે એને સર્ચ કરવું છે સર્ચ ઓપ્શનથી હવે અત્યારે જે છે એ હું ફાઇન્ડમાં જાઉં છું જો સ્લાઇડ ખુલ્લી છે મારી ફાઇન્ડમાં જાઉં છું અને અહીંયા હું લખું છું HELLO હેલ્લો અને ફાઇન્ડ નેક્સ્ટ આપું છું એટલે તરત જ જો એ પાછળનું ટેક્સ્ટ બોક્સ સિલેક્ટ થયું હવે આ ફાઇન્ડ ને હું ખેસું એટલે નીચે જો પાછળ તમે જોઈ શકશો હેલ્લો વર્ડ સિલેક્ટેડ છે બરાબર તો મારે કોઈ વર્ડ પર્ટિક્યુલર શોધવો છે હવે માની લો કે અહીંયા જે છે એમ માની લો કે VIVERA વિવેરા ફાઇન્ડ નેક્સ્ટ આપું એટલે જે જગ્યાએ વિવેરા હશે ને એ મને સીધો સિલેક્ટ કરીને બતાવશે ઈ સ્લાઇડ પતી જાય તો એના પછીની નેક્સ્ટ સ્લાઇડમાં બરાબર એ રીતે મને એ વિવેરા વર્ડ બતાવે છે જુઓ એટલે બધી જગ્યાએ મારે આખી સ્લાઇડની અંદર કોઈ વર્ડ આવા ફાઇન્ડ કરવા છે તો ફાઇન્ડ થી હું સર્ચ કરી શકું હવે અહીંયા જુઓ હેલો વર્ડ જે હતો ને એ હું આમ લખું છું HELLO એમાં H કેપિટલ નથી કરતો અને પછી ફાઇન્ડ નેક્સ્ટ આપું ને તોય પણ હેલો મને સર્ચ કરી દે છે બરાબર પણ જો અહીંયા નીચે હું મેચ કેસ લખી નાખું મેચ કેસ મતલબ હું જેવું લખું છું એવું જ સર્ચ કરી ગયો બરાબર પછી જો ફાઇન્ડ નેક્સ્ટ આપું તો મને ના પાડી દેશે હવે તમે લખો એવો એકય વર્ડ આ આખી સ્લાઇડ શોમાં ક્યાંય છે નહીં દેટ વોઝ ધ લાસ્ટ મેચ વી ફાઉન્ડ બરાબર પૂરું થઈ ગયું હવે હેલો છે જ નહીં બરાબર ફાઇન્ડ નેક્સ્ટ બરાબર હવે જો કહી દીધું વી કુડન્ટ ફાઇન્ડ વોટ યુ વેર લુકિંગ ફોર તમે જેવું હેલો કયો છો એવું હેલો નથી બરાબર કારણ કે આપણે મેચ કેસ કીધું છે પછી માની લો કે ફાઇન્ડ હોલ વર્ડ ઓનલી હવે એ શું છે જો એ માની લો કે એક વર્ડ આપણે એવો લખીએ
मीन एवं लिखू अने मीनिंग एवं लिखू बराबर तो बन्ने नी अंदर एम ई ए एन लखेलू आवे छे हवे हूँ सर्च करू छू अने अहींया लखू छू एम ई ए एन मैच कैसे आपू छू अने फाइंड होल वर्ड्स ओनली ई पण सिलेक्ट करू छू अने पछी फाइंड नेक्स्ट आपू तो जो मने मीन जे छे ने ई एने सर्च करी दीधु હવે હું ફાઇન્ડ નેક્સ્ટ પાછું આપું ને તો એને શું કીધું હતું દેટ વોઝ ધ લાસ્ટ મેચ વી ફાઉન્ડ આવું મીન લખેલું આ એક જ છે પણ જો માની લો કે હું આ કાઢી નાખું ફાઇન્ડ હોલ વર્ડ્સ ઓનલી અને પછી ફાઇન્ડ નેક્સ્ટ આપું ને તો મીનિંગમાં મીન છે એટલે મને મીન દેખાડશે બરાબર તો આ ફાઇન્ડ ના જે ઓપ્શન છે ને એ દરેક વર્ડ એક્સેલ પાવરપોઈન્ટ બધામાં સેમ આવા જ રહેશે એટલે તમે કદાચ માની લો કે આ ફાઇન તમને સમજાઈ ગયું ક્લિયર થઈ ગયું આ કોન્સેપ્ટ તો તમારા વર્ડ કે એક્સેલ ની અંદર પણ સેમ આ ઓપ્શન રહેશે બરાબર એના પછી રિપ્લેસ હવે આ રિપ્લેસ જે છે ને એની અંદર આ રિપ્લેસ પહેલો ઓપ્શન હું લઉં છું એટલે મને જો અહીંયા ફાઇન્ડ વાળું જે હતું ને એવું જ આપે છે ફાઇન્ડ અને પછી નીચે એક આવી ગયું રિપ્લેસ બરાબર હવે મીન જે છે એની જગ્યાએ મારે એલ ઈ એ એન આવું કરવું છે એમ ઈ એ એન ની જગ્યાએ એલ ઈ એ એન કરવું છે અને હું અહીંયા આપું છું મેચ કેસ અને ફાઇન્ડ હોલ વર્ડ્સ ઓનલી અને ફાઇન્ડ નેક્સ્ટ આપું જુઓ એટલે તરત ઈ મને મીન બોલી દેશે પછી જો હું રિપ્લેસ ઉપર ક્લિક કરીશ ને એટલે જો તરત જ એને અહીંયા મીન ની જગ્યાએ નીચે તમે જુઓ લીન થઈ ગયું એલ ઈ એ એન લીન અને પછી તરત મને આપી દીધું કે ધેટ વોઝ ધ લાસ્ટ મેચ વી ફાઉન્ડ આ છેલ્લી મેચ હતી હવે આવો કોઈ વર્ડ અહીંયા બરાબર તો આ ફાઇન્ડ એન્ડ રિપ્લેસ હવે માની લો કે આવા મીન વર્ડ અલગ અલગ જગ્યાએ છે બધા તમારે મીન થી લીન માં રિપ્લેસ કરવા છે તો આ રિપ્લેસ ઓલ આપી દો એટલે જેટલી જગ્યાએ મીન લખેલું હશે ને બધું લીન થી રિપ્લેસ થઈ જશે તો તમારે સ્લાઇડ ની અંદર આવું એડિટિંગ કરવું હોય કોઈ વસ્તુનું તો એ બહુ ઈઝી થઈ જાય બરાબર તો એ રિપ્લેસ થી થઈ શકશે અને પછીનો ઓપ્શન છે સિલેક્ટ આ સિલેક્ટ ઉપર ક્લિક કરીશ અને સિલેક્ટ ઓલ બધું સિલેક્ટ કરી દેશે જે જગ્યાએ કર્સર હશે અહીંયાનું બધું સિલેક્શન આપી દેશે પછી સિલેક્ટ ઓબ્જેક્ટ આ સિલેક્ટ ઓબ્જેક્ટ જે છે ને એક જ મિનિટ હવે માની લો કે જો હવે હું આપું છું સિલેક્ટ ઓલ તો જો આ બધું સિલેક્ટ થઈ ગયું આખી સ્લાઇડમાં બરાબર કારણ કે કર્સર ક્યાંય હતું જ નહીં તો એ બધું જેટલું હશે સ્લાઇડમાં એ બધું સિલેક્ટ કરી દેશે બરાબર હવે સિલેક્ટમાં જઈ અને હું આ સિલેક્ટ ઓબ્જેક્ટ જે છે એ અત્યારે ઓન છે બરાબર આ સિલેક્ટ ઓબ્જેક્ટ તો એનાથી શું થશે કે કોઈ ઓબ્જેક્ટ ઉપર લઈ જઈશ ને જો કર્સર એટલે તરત જ એ ચોકડી બની જશે ક્રોસ બની જશે અને ક્લિક કરીશ એટલે ઓબ્જેક્ટ સિલેક્ટ થશે કોઈ પણ પેજમાં હું જાઉં માની લો કે આ પેજ છે તો જો એમાં અત્યારે અહીંયા કર્સર આવે છે બરાબર તો એ કર્સર પણ શું છે ક્રોસ થઈ ગયેલું છે એટલે આને ક્લિક કરું એટલે એ ઓબ્જેક્ટ સિલેક્ટ થશે જ્યાં જ્યાં ઓબ્જેક્ટ થશે કારણ કે અહીંયા સિલેક્ટ ઓપ્શન જે છે એડિટિંગનો એ અહીંયા સિલેક્ટ ઓબ્જેક્ટ છે અને પછી આ સિલેક્શન પેન જે છે એ આપણે બાકી રાખીએ કારણ કે પેન જે છે આપણી પાસે અહીંયા ઓકે હાલો ને આમાં છે મોર ધેન વન એટલે તમને બતાવી દઉં કે જો અહીંયા છે સ્લાઇડ નંબર પ્લેસ હોલ્ડર જે મારે જોતું હોય ને એ હું અહીંયા સિલેક્ટ કરી શકું છું અહીંયાથી ડાયરેક્ટ જમણી બાજુએ નીકળે ખુલેલું જો ઓવેલ 14 લખ્યું છે ને એ શું છે અહીંયા આ ઓવેલ છે ઓવેલ 14 હવે એને માની લો કે હું ડબલ ક્લિક કરું અહીંયા તો એ મને એડિટ કરવા દેશે તો એને હું આ ડિલીટ કરી દઉં છું અને અહીંયા લખી નાખું છું સ્લાઇડ નંબર 13 અને એન્ટર મારી દો એટલે આનું નામ થઈ ગયું સ્લાઇડ નંબર 13 એટલે જ્યારે પણ હું આ સ્લાઇડ નંબર 13 ઉપર ક્લિક કરીશ ને એટલે જો આ સીધું આ પેજ નંબર વાળું જે છે સિલેક્ટ થશે બરાબર તો આ સિલેક્શન પેન છે પછી એ માની લો કે મારે હાઈડ કરી દેવું છે તો અહીંયા જો આ આંખ બતાય છે એની ઉપર ક્લિક કરી દો એટલે ઈ ઓબ્જેક્ટ હાઈડ થઈ જશે જે જે ઓબ્જેક્ટ ઈ હશે ને જેટલા ઓબ્જેક્ટ જો એ વન બાય વન બધા હાઈડ થતા જાય છે હવે જો સ્લાઇડ નંબર 13 છે ને એને હું અહીંયાથી પાછું અનહાઈડ કરું છું એટલે આવી ગયું જુઓ પછી ટાઇટલ 32 છે એને અનહાઈડ કરું છું એટલે ટાઇટલ 32 ત્યાં આવી ગયું પણ ક્યાં આવ્યું છે તો કે જો આર્યું એક વાઇટ કેરેક્ટરમાં છે હવે એના માટે થઈ અને આ રેક્ટેંગલ જે રહ્યા ને પિક્ચર જો આ પિક્ચર આવી ગયું એટલે એની પાછળ પિક્ચર આવ્યું એટલે વાઇટ દેખાણું તો તમારે આમાંથી કોઈ પણ આવો ઓબ્જેક્ટ હાઈડ અનહાઈડ કરવો છે કે સિલેક્ટ કરવો છે તો એ સિલેક્શન પેન માંથી તમે કરી શકશો મોર ધેન વન જો આની અંદર આવા પાર્ટસ મૂકેલા હશે તો
बराबर तो सिलेक्शन पेन सिलेक्ट अने सिलेक्शन पेन में जाइ अने तमे आ रीते अहींया थी सिलेक्ट करी शको शो ऑल हाइड ऑल शो ऑल तो बधु हाइड करी शको आना थी तमे एनो क्रम पण ऊपर नीचे करी शको मतलब के स्लाइड नंबर 13 छे एने जे छे मतलब मारे नीचे लई जावू होय तो एने हूँ आ रीते नीचे पण लई जई शकू एक मिनिट नथी जतुं अच्छा स्लाइड में लॉक करेलू छे એટલે એને ફ્રન્ટ બેક નથી જતું બરાબર કારણ કે આ ઇનબિલ્ટ બનાવેલી સ્લાઇડ છે ઓકે એ આમાં નહીં જાય એટલે પછી આપણે એક નવી સ્લાઇડ બનાવીને જોશું કારણ કે અત્યારે ટાઈમે ઘણો થઈ ગયો છે જો એ કરવા રહેશું તો ઘણો ટાઈમ બીજો નીકળી જશે ઓકે તો આપણે જે છે એ એડિટ ડ્રોઈંગ અને એડિટિંગ મેનુ જે છે એની ચર્ચા કરી રહ્યા છે શેપ એડ કરવા શેપ ને અરેન્જ કરવા આગળ પાછળ એક એક સ્ટેપ આગળ પાછળ કરવા પછી એ શેપ ની ક્વિક સ્ટાઇલ બરાબર ફોર્મેટ જે એનું બાય ડિફોલ્ટ આપ્યું હોય શેપ ની અંદર ફિલ કરવું શેપ ની બોર્ડર લેવી અને શેપ જે છે એને ઇફેક્ટ આપવી થ્રીડી ઇફેક્ટ અલગ અલગ બરાબર અને પછી ફાઇન્ડ કંઈક ફાઇન્ડ કરવું છે રિપ્લેસ કરવું છે અને સિલેક્શન સિલેક્ટ ઓલ સિલેક્ટ ઇમેજ બરાબર અને સિલેક્ટ પેન તો આ જે છે એ આપણું હોમ મેનુ અહીંયા આટલું કમ્પ્લીટ થયું બરાબર આ જે તમે બીજા ઓપ્શન જોવો છો એ બધા એડવાન્સ છે આ વેબએક્સ માટેનું એડવાન્સ મેં ડાઉનલોડ કરીને નાખ્યું હતું કે મારે પ્રેઝન્ટેશન અહીંયાથી ડાયરેક્ટ વેબએક્સ ની અંદર મૂકવું કારણ કે આપણે શરૂઆતમાં વેબએક્સ યુઝ કરતા હતા મીટિંગ માટે આ ટીમની પહેલા તો વેબએક્સ માં મારે ડાયરેક્ટ પ્રેઝન્ટેશન આપવું છે તો અહીંયાથી ડાયરેક્ટ આપી શકું પછી માય ટેમ્પલેટ્સ અલગ અલગ થીમ ટેમ્પલેટ જે છે એ તમને આની અંદરથી મળી શકે કોમિક કેરેક્ટર જે છે તો એ તમને કેરેક્ટર્સ આ એડ કરવા હોય તમારે સ્લાઇડની અંદર તો એવા કેરેક્ટર્સ જે છે પિક્સ્ટન કોમિક કેરેક્ટર્સ તમે એડ કરી શકો છો પણ આ ઓનલાઈન છે બધું એ ઓફલાઈન નથી અને એ તમારે એની સાથે સિંક્રોનાઇઝ કરવું પડે બરાબર તો આવા કેરેક્ટર્સ જે છે તમારે એડ કરવા હોય તો જો આ કેરેક્ટર જે છે આમ ખેંચીને મૂકી દઉં अच्छा अगर एक मिनिट एक कोरी स्लाइड लीए हाँ ओके जो आ कैरेक्टर छे एने डबल क्लिक करीने खोलीए हवे आ मान लो आवा शेप में जाए छे आ के आ जे जोतू होय बराबर तो ये तमे आनी अंदर एड करी शको इन्सर्ट कैरेक्टर बराबर कई कैरेक्टर नाखो होय तो अहींया तमे नाखी शको हे आम लिखू बराबर અને પછી એને તમે આમ ખેંચી લ્યો અને કોપી મારી દ્યો એટલે અહીંયા જે છે એ આવી જશે એક જ મિનિટ પોઝ ઓકે હવે પોઝ છે લઈ લઈએ જો આ પોઝ આવી ગયો બરાબર આ રીતે એનો કેરેક્ટર અને પોઝ જો આ રીતે તમે મૂકી શકો તો સ્લાઇડ જે છે એ તમારી વધુ એટ્રેક્ટિવ આવી બનાવી શકાય અને ધારો કે તમારી પાસે આવું કોમિક કેરેક્ટરનું ટૂલ નથી એડ તો કાંઈ વાંધો નહીં ગૂગલ ની અંદર આવી બધી અલગ અલગ ઇમેજ મળે છે આ ઇનબિલ્ટ મળી જાય તમને અમુક બરાબર માની લો કે તમારે જે છે ચાલો વાંચીએ એમ કરીને બતાવવું છે તો આ કેરેક્ટર જે છે ને એમાંથી જ તમે કેરેક્ટર બાળકનું લઈ લો માની લો કે આ છોકરો લીધો બરાબર એનું આઉટફિટ તમે અહીંયાથી ચૂઝ કરી શકો જે પ્રકારનું આઉટફિટ જોતું હોય એ પ્રકારનું બરાબર માની લો કે આપણે એક કુલ આઉટફિટ જો આ છે એ સિલેક્ટ કર્યું અને એનો પોઝ જે છે બુક વાળો લઈ લઈએ બુક વાળો પોઝ બરાબર આ પોઝ આવી ગયો એને સિમ્પલ ક્લિક કરો એટલે આવી ગયો હવે અહીંયા આવું એક મૂકીને લખી નાખો તમે એની અંદર ચાલો વાંચીએ તો એ સ્લાઇડ વખતે છોકરાને વાંચવાનું કીધું છે એટલે છોકરાઓ વાંચશે તો આવા કેરેક્ટર જે છે તમારે જો મૂકવા હોય સ્લાઇડ ની અંદર તો એ કોમિક કેરેક્ટર થી મૂકી શકાય છે અને આ પિકિટ ઇમેજીસ જે છે અલગ અલગ ઇમેજ તમારે મૂકવી હોય બેકગ્રાઉન્ડ ઇમેજ વગેરે તો એ મૂકી શકો પણ એ સ્ટોક ઇમેજ અત્યારે તમને ગૂગલમાંથી પણ મળી રહી છે એ પણ આપણે એક વખતે વચ્ચે લઈ લેશું કે કેવી રીતે ઇમેજ અલગ અલગ શોધીને મૂકી શકાય બરાબર આ બધું ઇન્ટરનેટ રિલેટેડ છે અને જે છે એ તમારે એના માટેની ટૂલ આ બધા ઇન્સ્ટોલ તમારે કરવા પડે તો જે છે તમે એનો ઉપયોગ કરી શકો અધરવાઇઝ ન થઈ શકે ઓકે તો આજનું સેશન જે છે એમાં રાખીએ નેક્સ્ટ સેશન જે છે ઇન્સર્ટનું લેશું આપણે ઇન્સર્ટ મેનુનું
કે જેની અંદર તમારે અલગ અલગ બધું ઇન્સર્ટ કરવા માટે સ્લાઇડની અંદર તમે એનો ઉપયોગ કરી શકો. ઓકે, આજના સેશનમાં કંઈ કંઈ ડાઉટ હોય કોઈને તો કયો, કંઈ એમ લાગ્યું હોય કે આની અંદર થોડુંક વધારે જરૂર છે સમજવાની, અથવા તો પ્રેક્ટિસ કર્યા પછી લાગે તો પણ કહી દેજો. એની ડાઉટ્સ, એની પ્રોબ્લેમ? હા ચિરાગભાઈ, હા બોલો. ફાઇન્ડ રિપ્લેસ પછી જે સિલેક્ટ હતો ને, એ એક વાર રિપીટ કરશો? એટલે ઓલો રિપ્લેસ વાળો? હા ના, રિપ્લેસ પછી નું જે સિલેક્ટ હતો ને. ઓકે ઓકે ઓકે, ચાલો હા આપી દો. જુઓ, આ જે આ સિલેક્ટ કયો છો ને તમે? હા ઈ જ કહું છું. ઓકે, હવે જો સિલેક્ટ છે ને એને ક્લિક કરશો ને, એટલે સિલેક્ટ ઓલ, સિલેક્ટ ઓલ કરશો ને એટલે જેટલું પણ સ્લાઇડ ઉપર હશે ને એ બધું સિલેક્ટ થશે. હવે માની લો કે અહીંયા આ સ્લાઇડ મેં સિલેક્ટ કરી અને અહીંયાથી હું સિલેક્ટ ઓલ આપું છું, જુઓ. એટલે જેવું સિલેક્ટ, સોરી એક જ મિનિટ, હા હવે સિલેક્ટ ઓલ આપું એટલે જો આ બધા શેપ એકારે સિલેક્ટ થઈ જશે. સિલેક્ટ ઓલ માટેનો આ એક રસ્તો. બીજો રસ્તો એ કે તમે આ રીતે બારોબાર કર્સર રાખી અને એને જો આ રીતે આમ ડ્રેગ કરી લ્યો ને, આખી સ્લાઇડ ને આમ કવર કરી લ્યો તો પણ સિલેક્ટ ઓલ થઈ જાય. પણ એવું કરો, આ જવા કરતા આવા કોરા ભાગમાં એક જગ્યાએ ક્લિક કરી દો બારે, એટલે બધું ડિસિલેક્ટ થઈ ગયું. પછી જેવું સિલેક્ટ અને સિલેક્ટ ઓલ આપો એટલે બધું એક સાથે સિલેક્ટ થઈ જશે, બરાબર. અને બીજો ઓપ્શન છે સિલેક્ટ ઓબ્જેક્ટ, આ બાય ડિફોલ્ટ ઓન જ હોય, બરાબર. એ શું બતાવે છે કે ઓબ્જેક્ટ ઉપર જો તમે જેવું કર્સર લઈ જશો ને, એટલે તરત જ એ ચાર સાઈડના એરો વાળો બ્લેક એરો થઈ જાય છે. જુઓ, વ્હાઈટ પોર્શન ની અંદર જઈશ એટલે એ ખાલી સિમ્પલ એરો છે, પણ જેવો ઓબ્જેક્ટ ઉપર જઈશ એટલે એને સિલેક્ટ કરવા દેશે. જુઓ, જે ઓબ્જેક્ટ ઉપર ક્લિક કરશું ને એ ઓબ્જેક્ટ સિલેક્ટ થશે. અત્યારે હું એ ઓબ્જેક્ટ ઉપર ક્લિક કરું છું, એની ઉપર કર્સર રાખી જ્યાં આવો ચાર બાજુના એરો વાળો પોઈન્ટર બને ત્યાં હું ક્લિક કરીશ એટલે એ ઓબ્જેક્ટ સિલેક્ટ થશે. માની લો કે આ લાઈન છે, તો લાઈન ઉપર લઈ જઈશ તો પણ જુઓ એ એરો બદલી ગયો. હવે ક્લિક કરીશ એટલે લાઈન સિલેક્ટ થઈ. ધારો કે આ લાઈન જોઈએ છો, તેની ઉપર ક્લિક કરવું એટલે એ લાઈન સિલેક્ટ થઈ, બરાબર. આ શેપ મારે જોઈએ છે, તેની ઉપર ક્લિક કરવું એટલે એ સિલેક્ટ થયું. તો સિલેક્ટ ની અંદર થી આ સિલેક્ટ ઓબ્જેક્ટ જે છે ને બાય ડિફોલ્ટ ઓન જ હોય છે, એટલે જેવું તમે સિલેક્ટ કરેલું કોઈ મૂકી દો છો એટલે પાછો એ સિલેક્ટ ઓબ્જેક્ટ મોડમાં જ આવી જાય, ડાયરેક્ટ ઓબ્જેક્ટ સિલેક્ટ થઈ શકે. અને આ છે સિલેક્શન પેન. આ એક કરતા વધુ ઓબ્જેક્ટ આવા જ્યાં હશે ને ત્યાં સિલેક્શન પેન ની અંદર તમને ઓપ્શન જોવા મળશે. આ ઓપ્શન જે છે બધા તમારે શો ઓલ કે હાઈડ ઓલ કરી શકો. જો આ બધા હાઈડ થઈ ગયા, હવે તમને એમ થાય એની અંદરથી મારે પહેલા જો શો ઓલ કરીએ, અને આ જે રહ્યું ને એ છે રેક્ટેંગલ રાઉન્ડેડ કોર્નર્સ, બરાબર. પછી આ ડાયગોનલ કોર્નર એટલે આ જેની ઉપર ક્લિક કરશું ને એ સિલેક્ટ થશે. જો ફ્રી ફોર્મ, હવે એને હું માની લો કે રીનેમ કરું છું, ડબલ ક્લિક કરું એટલે રીનેમ થશે. અને અહીંયા હું લખી નાખું ફ્રી ફોર્મ બર્ડ. આ શેપ જે છે ફ્રી ફોર્મ, માની લો કે હેટ જેવું લાગે છે, હેટ એમ કરી નાખું, બરાબર. સ્ટ્રેટ એરો, પછી સ્ટ્રેટ એરો કનેક્ટર 5. તો આ સિંગલ એરો છે, અહીંયા એરો ખાલી આમ કરી નાખીએ, જો સ્ટ્રેટ એરો. પછી આ કનેક્ટર જે રહ્યું ને એને હું કરી નાખું, સોરી, સ્ટ્રેટ એરો લાઈન, બરાબર. અને આ સ્ટ્રેટ એરો કનેક્ટર જે છે ને એ ખાલી સ્ટ્રેટ લખી નાખું. આવું લખવાનું કારણ શું? તો કે મને એ શેપ કયો છે ને મને ના વાંચીને ખબર પડી જાય. હવે એમ તો ભાઈ બર્ડ શેપ છે ને મારે હાઈડ કરી દેવો છે, અત્યારે નથી જોતો મારે, તો આ અમે હાઈડ કરી દીધો. જુઓ, બર્ડ શેપ જે છે ને હાઈડ થઈ ગયો, એટલે મારે બીજું જે એરેન્જ કરવું છે મારે ડિલીટ નથી કરવો. જો ડિલીટ કરું નડે છે અત્યારે મને એરેન્જ કરવામાં, માની લો તો એ ડિલીટ કરી દો તો ગયો છે, બરાબર. પણ મેં એને હાઈડ કરી દીધો. હવે મારે એ જગ્યાએ આ શેપ મૂકવો. જો અહીંયા આમ મેં આ મૂકી દીધો અને પછી આ બર્ડ શેપ છે ને અહીંયાથી હું એને પાછો ક્લિક કરો એટલે અનહાઈડ થઈ ગયો. તો જો આ બે શેપ ભેગા થઈ ગયા અહીંયા, મારે એને જે રીતે અરેન્જ કરવા તે રીતે આવી ગયા. ઓલું બર્ડ નહીતર મને નડતું હતું ધારો કે, તો મારે ડિલીટ કરી દેવો હોય. એને આ રીતે સિલેક્શન પેન માંથી તમે જે શેપ જોતો હોય એ ડાયરેક્ટ તમે સિલેક્ટ કરી અને એને અરેન્જ કરવામાં તમને સરળતા રહી. એટલા માટે આ સિલેક્શન પેન નો ઓપ્શન છે એ અહીંયા આવેલો છે. ઓકે, તો આ થયું સિલેક્શન ની, સિલેક્ટ ની વાત. થેન્ક યુ ચિરાગભાઈ. ઓકે, વેલકમ.
चलो बीजा कोई ने कहीं डाउट के कहीं क्वेरी कहीं क्वेश्चन न समझाणु हो एवं ओके तो पछी आजनो सेशन जे छे आपणे अहींया पूर्ण विराम आपीए आम अल्प विराम बाकी नो आगळ जे छे पाछू नेक्स्ट आपणे सेशन मां इन्सर्ट मेनू स्टार्ट करशुं ओके चलो टिल